जय जय प्रभुपाद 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 प्रभुपाद। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात्य। હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. વેલકમ ભાવના માતાજી, દીપા વ્યાસજી, દેવાંગ પરમારજી, સંદીપ કુમાર પરમાજી, વર્ષા માતાજી અને પરેશ પ્રભુ, તમારું બધાનું સ્વાગત છે. લેવલ 1 33મી બેચ અને આજે આપણે મળી રહ્યા છીએ બીજા અધ્યાયની ચર્ચાઓ કરવા માટે. શરૂઆત કરતા પહેલા શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ અને મંગલાચરણ થી આપણે શરૂઆત કરીશું. આજે મંગલાચરણ હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરું છું, તો તમે જરૂરથી સાથે સાથે એમનો મિનિંગ સમજી શકશો, એમનો અર્થ છે સમજી શકશો, બરાબર ને? તો શરૂઆત કરીએ. મંગલાચરણ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. હું ઘોર અજ્ઞાન રૂપી અંધકારમાં જન્મ્યો હતો. મારા આધ્યાત્મિક ગુરુએ જ્ઞાન રૂપી પ્રકાશ વડે મારી આંખો ઉગાડી. હું તેમને સાદર નમસ્કાર કરું છું. સૌ પ્રથમ શરૂઆત કરીએ છીએ ગુરુ નમસ્કાર કરીએ છીએ, એમના આશીર્વાદ લઈએ છીએ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાધ્વેતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम भगवद गीता चैतन्य चरितामृत की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन् इति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. મારો ઓડિયો બરાબર આવે છે? અવાજ બરાબર આવે છે? હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી. ઓકે. મૌલી માતાજીનો મેસેજ છે કે ઓડિયોમાં બહુ ડિસ્ટર્બન્સ આવે છે, એટલા માટે હું તમને પૂછું છું. બધાને આવે છે કે ખાલી એમને જ આવી રહ્યો છે? ખાલી એમને જ ઓકે છે પ્રભુજી. બાકી બરાબર છે ને? સ્લાઇડ પણ વિઝિબલ છે ને? હાજી હા પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કપિલ રાયજી વેલકમ, સ્વાગત છે તમારું. હરે ખૂબ કૃષ્ણ આનંદ થાય પ્રભુજી. છે તમને જોઈને. યસ અમરીશજી, અલ્પા વિક્રમ ગોર માતાજી, સોની માતાજી, યસ જિગ્નેશ દરબારજી, વેલકમ અગેન. થેન્ક યુ પ્રભુ ફોર જોઈનિંગ. અમરીશજી થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. ગાયત્રી માતાજી, હીર પટેલજી, જયેશ ડોડિયાજી, નિકિતા મોદી માતાજી, બધાનું સ્વાગત છે, વેલકમ. અને આપણે આજે ચર્ચા કરવાના છીએ લેવલ 1 અને અધ્યાય 2. તો
ખાસ તો જે નવા પાર્ટિસિપન્ટ છે એના માટે આ મંગલાચરણ થોડું નવું છે. તમને એવું લાગે કે ભાઈ આમાં કઈ સમજાતું નથી, પણ બહુ સિમ્પલી સમજાવું કે મેં તમને ગઈકાલે વાત કરી હતી કે કોઈ પણ સારો પ્રસંગ, સારું કામ શરૂઆત કરતા પહેલા આપણે મંગળતાને આવકારતા હોય, એ જ રીતના મંગલાચરણ છે, જેમાં ગુરુના આશીર્વાદ લેતા હોઈએ. સડગોસ્વામી ગણ આપણે ક્યારેક ચર્ચા કરશું કે સડગોસ્વામી છે કોણ છે. તમને બહુ સિમ્પલ સમજાવું કે અત્યારે તમે જે વૃંદાવન જાઓ છો, જે દર્શન કરી રહ્યા છો બધી લીલા સ્થળીઓના, બરાબર, પછી એ કેસી ઘાટ હોય કે ગોવર્ધનજી હોય, બરાબર, કે રાધા કુંડ હોય કે શ્યામ કુંડ હોય, તમે બધા જાઓ છો ને વૃંદાવન, એ જે લીલા સ્થળીઓના તમે જે દર્શન કરી રહ્યા છો ને, એ આમના આશીર્વાદ છે આપણા ઉપર, બરાબર છે. એમના દ્વારા ફરીથી, બરાબર, એમને સ્થાપિત કરેલું છે, બરાબર. બાકી એક સમય એવો હતો વૃંદાવન છે ગાઢ જંગલમાં પરિવર્તિત થઈ ગયું હતું, કોઈ લીલા સ્થળીઓ ત્યાં કોઈને મળતી નહોતી. એ સમયે આ જે સડગોસ્વામી ચૈતન્ય મહાપ્રભુના શિષ્યો છે, બરાબર, એ જાય છે અને ભગવાન એમને ગાઈડલાઈન આપે છે અને બધી લીલા સ્થળીઓ ફરીથી પ્રગટ થાય છે, બરાબર. તો ખૂબ જ આપણા ઉપર એમની કૃપા છે. તો એ સડગોસ્વામી પ્રભુ એમને આપણે વંદન કરતા હોય આશીર્વાદ લઈને, પછી સાક્ષાત શ્રી કૃષ્ણ, શ્રીમતી રાધિકાજી અને બધા જ વૈષ્ણવ, આજે છેલ્લો રહ્યો ને વાંછા કલ્પતરુ, એ બધા વૈષ્ણવોને આપણે પ્રણામ કરીએ છીએ, બરાબર. તો એને મંગલાચરણ કહેવાય છે, બરાબર. તો આજનો બીજો અધ્યાય નું નામ છે ગીતાનો સાર. ઘણી બધી બુક્સ ની અંદર સાંખ્ય યોગ પણ લખેલું છે, તમે બધા અલગ અલગ ભગવદ્ ગીતા વાંચતા હશો, પણ જનરલી આમ જોઈએ ને તો ભગવદ્ ગીતા જે છે એ ભગવાન અને અર્જુન વચ્ચેનો જે સંવાદ છે, એમાં કોઈ અધ્યાયના નામ નથી જે તે સમયે, બરાબર. એ તો ડાયરેક્ટ ફ્લો માં છે. અર્જુન પ્રશ્ન પૂછે છે, ભગવાન જવાબ આપે છે, અર્જુનજી પ્રશ્ન પૂછે છે, ભગવાન જવાબ આપે છે. એવું નથી કે ભગવાન અર્જુન એમ કે છે કે હવે અર્જુન પેલો અધ્યાય પૂરો થાય છે ને હવે આપણે બીજા અધ્યાયની શરૂઆત કરીએ છીએ, ત્યાં એવું નથી. પણ શ્લોકનું વિભાજન કરવામાં આવે, એક સરખા એક ટોપિક ઉપર જે શ્લોકો હોય એનું વિભાજન કરવામાં આવે, અને પછી આચાર્યો જ્યારે આવે એનું નામ આપે. અલગ અલગ આચાર્યો ઘણીવાર અલગ અલગ નામ આપે, બરાબર. તો અહીંયા ગીતાનો સાર છે, ગીતાનો સારાંશ છે, સાંખ્ય યોગ છે, બરાબર. તો બીજા અધ્યાયનું આવું અલગ અલગ નામ છે. ઓકે, તો આ અધ્યાય તમે જો તો બીજા અધ્યાયનો ગીતાનો સાર જેવું નામ છે, એવું જેની અંદર જ્ઞાન છે કે આખી ભગવદ્ ગીતાનો સાર આની અંદર છે. મતલબ આખી ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એ બરાબર મોટું મોટું, બરાબર, કઈ બાજુનો પ્રવાહ જવાનો છે, શું શું આવવાનું છે, એની અંદર કર્મયોગ આવશે, એની અંદર જ્ઞાન યોગ આવશે, એની અંદર ભક્તિ યોગ આવશે, નિષ્કામ કર્મયોગ આવશે, સકામ કર્મયોગ આવશે, કર્મકાંડ લેવલનું જ્ઞાન આવશે. બધું જ બીજા અધ્યાયની અંદર છે, બધું જ. આપણો સૌથી મોટો શત્રુ એની પણ વાત કરે છે, મનુષ્યનું પતન કઈ રીતના થાય છે, તો એ બધું જ બીજા અધ્યાયની અંદર ખૂબ ડિટેલમાં છે. અને બીજો અધ્યાય ને 18મો અધ્યાય ખૂબ મોટો છે, તમને બધાને ખબર હશે. સૌથી વધારે શ્લોકો છે બીજા અધ્યાય અને 18મા અધ્યાયમાં છે આખી ભગવદ્ ગીતામાં, બરાબર. તો આમ જોઈએ ને તો બીજા અધ્યાયમાં આખી ભગવદ્ ગીતા પૂરી થઈ જાય છે, કારણ કે અર્જુનજીના ગઈકાલે આપણે જોયું હતું ને 5 પ્રશ્ન. ચલો બોલી જાઓ, કયા 5 પ્રશ્ન હતા અર્જુનજીના યુદ્ધના કરવાની દલીલો અથવા પ્રશ્ન આપણે કહીએ તો? હું પૂછું છું, દીપા વ્યાસજી તમે બોલો, કયા 5 પ્રશ્ન હતા? દીપા વ્યાસજી બોલો, દીપાજી, દીપાજી. કૌશિકા માતાજી બોલો, અર્જુનજીના યુદ્ધ ના કરવાના 5 કારણો. કૌશિકા. જયેશ ડોડિયાજી તમે બોલો. કરુણા, કોઈ આનંદ નથી, કૌટુંબિક પરંપરા, અનિર્ણય કઈ એ રીતનો એક, અને અનિર્ણયતા. હા, યસ. હા, અને એક રહી ગયું. એક થઈ ગયો. હા, હાલો, આમાં ખાલી જગ્યા પૂરો. હવે બાકીના પાપનો ભાઈ, યસ, પુષ્પાજી, હેતલજી, પાપનો ભાઈ, આ એક રહી ગયું. તો આવા જે 5 કારણો, એમાં આપણે 4 કારણોની ગઈકાલે ચર્ચા કરી હતી ને, બરાબર. એ 4, અને આજે બીજા અધ્યાયનો 6થો શ્લોક, એમાં આવશે 5મું કારણ. તો અર્જુનજીના યુદ્ધ ના કરવાના જે 5 કારણો છે એના જવાબ ભગવાન બીજા અધ્યાયમાં આપે છે. આમ જોઈએ તો અર્જુનજીના બધા પ્રશ્નોના જવાબ બીજા અધ્યાયમાં અપાઈ જાય છે, એટલે ભગવદ્ ગીતા અહીંયા પૂરી થઈ જાય છે. પછી અર્જુનજી એમાંથી ફરીથી પ્રશ્ન પૂછશે, જવાબમાંથી પ્રશ્ન પૂછશે, અને આગળ આગળ
બરાબર 3જો અધ્યાય, 4થો અધ્યાય, 5મો અધ્યાય થી છેક 18 અધ્યાય સુધી ભગવદ ગીતા એ બરાબર આપણા માટે ભગવાનના મુખેથી બોલાવડાવે છે અર્જુનજી, અને ભગવાનને ભગવદ ગીતા બોલવી છે એટલે અર્જુનજીને યોગ માયામાં મૂક્યા છે. તો મારો ખાસ તો જે જૂના પાર્ટિસિપન્ટ છે એના માટે પ્રશ્ન છે કે શું ફરક છે યોગ માયા અને મહામાયામાં? આ ભગવાનની બે શક્તિ મુખ્ય છે. મૌલી માતાજી તમે બોલી શકશો યોગ માયા અને મહામાયાનો તફાવત? ના પ્રભુજી, બધું ભૂલાઈ ગયું છે. પ્રભુજી ઓકે, કઈ વાંધો નહીં. ચલો, કોણ બોલે છે? હું બોલું? મોના. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હાજી કૃષ્ણ. બોલો, મોનાજી બોલો, પેલા હા. મોનાજી બોલો. યોગ માયા છે એ હમ. ભગવાનની અંતરંગા શક્તિ છે અને મહામાયા છે એ ભગવાનની બહિરંગા શક્તિ છે. બરાબર. હજી મારે થોડાક સાદા શબ્દોમાં જોઈતું હોય તો દર્શના ભટ્ટજી તમે બોલો. અર્જુનજી છે આપણે એ બરોબર છે મોહમાયા. યોગ માયામાં અને હા, આપણે બધા અર્જુનજી. મહામાયામાં છીએ. આપણે મોહ માયામાં જ. આપણે મોહ માયા અને અર્જુનજી યોગ માયા. યોગ માયા. અર્જુનજી યોગ માયામાં છે. આમ તો જો ભગવાન છે અનંત શક્તિઓના માલિક છે, બરાબર, પણ એમાં મહત્વની જે શક્તિ છે ને એ યોગ માયા અને મહામાયા છે, બરાબર. તો ભગવાન જ્યારે આવે, ધરાતલ ઉપર આવે, પછી પ્રભુ શ્રી રામ તરીકે આવે કે વામનજી તરીકે આવે કે કૃષ્ણ તરીકે આવે, તો એના જે પ્રિય ભક્તો હોય ને એ બધાને યોગ માયામાં મૂકી દે. યોગ માયામાં શું કામ મૂકે? કે ભગવાન લીલા કરી શકે, બરાબર. બાકી જો કૃષ્ણ આવે અને એને બધા ભગવાન તરીકે ઓળખતા હોય તો યશોદા માતાજી કઈ રીતના એને લાલા તરીકે પ્રેમ આપે, નંદ બાબા કઈ રીતના લાલા તરીકે પ્રેમ આપે, એના ગોપ બાળો, એમની ગોપીઓ કઈ રીતના એને મિત્રતાના જે દાસ્ય ભાવથી એને પ્રેમ કરી છે, સોરી સાખ્ય ભાવથી પ્રેમ કરી, નહીં આ તો મારો ભાઈબંધ છે. કૃષ્ણ કોણ? તો મારો ભાઈબંધ છે, બરાબર. કઈ રીતના યશોદા માતાજી છે, એને કોઈ કહે છે કે ભાઈ તમારા કાનાએ ગોવર્ધન પર્વત ઉપાડી દીધો છે, તો યશોદા માતા શું કે છે? અરે એ ગોવર્ધન પર્વત શું ઉપાડે? એની પાછળ તો એ કે વાંદરું પડે તો મારી સોળમાં આવીને છુપાઈ જાય છે ભાઈ, એટલો એ ડરપોક છે. અને તમે એમ કહો છો ગોવર્ધન ઉપાડે? એ તો એમના પિતાજી છે નંદ બાબા ત્યાં છે, બરાબર, બીજા બધા એમના મિત્રો છે, બીજા મોટા ગોપો, બરાબર, મોટા ગોપાઓ છે, એ બધાએ લાકડીનો ટેકો રાખ્યો છે ને, એટલા માટે ગોવર્ધન પર્વત ઉપડી ગયો છે. જો યશોદા માતાજી કોઈ દી માનવા તૈયાર નથી કે આ કૃષ્ણ છે, ભગવાન છે, બરાબર. પછી કાલિયા નાગનું દમન કરે ભગવાન, એની ઉપર કેટલી વખત નાચે, બરાબર, અને નાગનું દમન કરે કાલિયાનું, અને પછી જયારે બહાર નીકળે તો યશોદા માતાજી તરત દોડીને જાય. શું? તો કે મારા કાનાને ઠંડી ના લાગી જવી જોઈએ, તરત ટુવાલમાં લપેટી લે છે, બરાબર. ખબર જ નથી પડતી કે આ ભગવાન છે. તો ભગવાન એના જે પ્રિય ભક્તો છે, બરાબર, એમને હંમેશા યોગ માયામાં મૂકે. કંસનો જયારે વધ કરે ને, એક જ મુક્કો મારે ને કંસનો વધ થઈ જાય, બરાબર. તો એના મિત્ર, એના ગોપ બાળો કૃષ્ણજીને કહે છે ભાઈ આ ચારડું મુસ્તિક અને કંસનો વધ કરો એમાં શું મોટી વાત છે? મારી સાથે બબે આઠ થઈ જાય, હાલ આવી જાય અખાડામાં, બરાબર. અને કૂદી પડે છે, આ બાજુથી કૃષ્ણ કૂદી પડે છે, આ બાજુ એના મિત્ર ગોપબાળ છે કૂદી પડે છે, અને ધડાંગ દઈને કૃષ્ણને પટકીને નીચે મૂકી દે છે. ભૂલી જ જાય કે આ ભગવાન છે, આજ નારાયણ છે, આજ ત્રિલોકના અધિપતિ છે. તો આને કહેવાય યોગમાયા. આપણે આગળ જેમ જેમ તમે 18 અધ્યાયમાં કન્ટિન્યુ જાળવશો તો તમને ખબર પડશે કે હજી આપણે ડિટેલમાં જઈશું. તો આને યોગમાયા કહેવાય, અને આપણે બધા મહામાયામાં છીએ. મહામાયા છે 3 ગુણોની બનેલી છે. કયા 3 ગુણો છે? બોલી જાઓ, કયા 3 ગુણોની બનેલી માયા છે? સત્વ, રજન અને તમસ. હા, કયા અધ્યાયમાં શીખીશું આપણે આ? બાપુ બોલો, બાપુ. 14મો અધ્યાય, બરાબર ને? 14મા અધ્યાયમાં સત્વ, રજ અને તમ, આ જે 3 ગુણોની બનેલી જે મહામાયા, કે જેના કારણે આપણે બધા ભ્રમિત છીએ અને આપણે આપણું જે મૂળ સ્વરૂપ છે ભૂલી ગયા છીએ, એ મહામાયામાં આપણે બધા છીએ. અર્જુનજીને યોગ માયામાં મૂકેલા છે. અર્જુનજીને યોગ માયામાં મૂકેલા છે એટલે અર્જુનજી છે આવા બધા પ્રશ્ન કરે છે, દલીલો રજૂ કરે છે, કારણ કે ભગવાનને ભગવદ ગીતા બોલવી છે. એટલે પેલું એક વસ્તુ તમે મગજમાં ઉતારી દો કે આ ભગવદ ગીતા એ અર્જુન માટે નથી. 10મા અધ્યાયમાં તમે આવશો ત્યારે તમને આ ડાઉટ ક્લિયર થઈ જશે કે ભગવદ ગીતા અર્જુન માટે નથી, ભગવદ ગીતા આપણા માટે છે. અર્જુનને બધી જ ખબર હતી, એ અર્જુન ત્યાં 10મા અધ્યાયમાં બહુ ક્લિયરલી કહેશે. 11મા અધ્યાયની શરૂઆતમાં પણ અર્જુનજી કહેશે, બરાબર. તો ભગવદ ગીતા આપણા માટે છે. ભગવાન એક પહેલા અધ્યાયની અંદર સ્ટેજ પ્રિપેર કર્યું છે. જો પહેલા અધ્યાયમાં ભગવાનનો કોઈ શ્લોક નથી, ભગવાનનું કોઈ જ્ઞાન નથી. બીજા અધ્યાયથી ભગવદ ગીતા આમ તો ચાલુ થાય છે, બરાબર છે. તો સ્ટેજ પ્રિપેર થાય છે
અને હવે અર્જુનજીના યુદ્ધ ના કરવાના જે 5 કારણો તમે બધાએ કીધું, બરાબર, હમણાં આપણે ચર્ચા કરી, તમે બધા ચેટ બોક્સમાં પણ ટાઈપ કર્યું હશે. તો આ જે 5 કારણ છે, એમાં પહેલું કારણ આપણે ગઈકાલે જોયું હતું, કરુણા. અર્જુનજીનું વિઝન છે એ બહુ જોરદાર હતું અને ભક્ત હતા પોતે. આપણે ગઈકાલે જોયું હતું કે અંદાજ એવો છે કે 68 કરોડ લોકોનું મૃત્યુ થાય, આવો એક અંદાજ છે, બરાબર. અને વિચાર કરો કે અર્જુનજીને ખાલી પોતાની સેના માટે કરુણા હતી એવું નહીં, સામેવાળાની સેના માટે પણ કરુણા હતી. જ્યારે દુર્યોધનને તો એમ હતું કે હમણાં સામે તો આ લોકોને સત્તા હતી ને, એ સમયે આમની પાસે રાજ્ય નહોતું, યુધિષ્ઠિર મહારાજ પાસે, અર્જુન પાસે. તો એમને એવું હતું કે આને કોઈ સપોર્ટ કરશે નહીં, બરાબર. અને જ્યારે જોવે છે યુદ્ધ ભૂમિ ઉપર કે ભાઈ આ 7 અક્ષોની સેના લઈને આવી ક્યાંથી ગયા, ત્યારે એ દોડીને ગુરુ દ્રોણ પાસે જાય છે. આપણે ગઈકાલે જોયું હતું ને. અને ગુરુ દ્રોણને શું કહે છે? દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ, તમારો શિષ્ય દ્રુપદ પુત્ર દુષ્ટધૂમ સામે ઉભો છે. હક્કા બક્કા થઈ જાય છે સામે જોઈને કે આટલી વ્યવસ્થિત સેનાની ગોઠવણી અને આટલી મોટી સેના આની પાસે ક્યાંથી? કૃષ્ણજીની સેના તો મેં લઈ લીધી છે, તો આની પાસે આટલી સેના ક્યાંથી આવે? બરાબર. દુર્યોધનને તો આવું હતું, નહીતર એને એવું હતું કે 5 મિનિટમાં યુદ્ધ પૂરું, બધા પાંડવોને હું ખતમ કરી નાખીશ, બરાબર. તો અર્જુનજીનો વ્યૂ એવો નથી. અર્જુનજી કરુણામાં ડૂબી ગયા છે. એને તો ઇવન દુર્યોધન માટે પણ કરુણા છે. એ તો એમ કે છે ને કે મારા ભાઈઓ, આ બધાનો વધ કરીને હું કઈ રીતના જીવી શકીશ? બોલો. જે એના ભાઈઓ એની પોતાની પત્નીને નિર્વસ્ત્ર કરવાનો પ્રયત્ન કરે એના માટે પણ કરુણા છે. તો આને કહેવાય ભક્ત. ભક્તના લક્ષણો છે. કૃષ્ણ ભાવના મૃતમાં હોય એના લક્ષણો છે. બીજું કારણ આપણે જોયું તો કોઈ આનંદ નથી. સામ્રાજ્ય મળશે, સમ્રાટ બનશે અને એમ કે છે કોઈ આનંદ નથી. આપણે ગઈકાલે જોયું હતું ને, આપણે તો 100 વારની જગ્યા માટે ભાઈ ભાઈનું ખૂન થઈ જાય. અને અર્જુન કે છે કોઈ આનંદ નથી. પાપનો ભય કોણ વિચારે? વૈદિક સ્ટડી કર્યું હોય, જેને પુનર્જન્મની થિયરીમાં વિશ્વાસ હોય, ભગવાનના શબ્દોમાં વિશ્વાસ હોય, કર્મના સિદ્ધાંતમાં વિશ્વાસ હોય, અને પાપ ઉપર વિશ્વાસ હોય. પાપ અને પુણ્ય અને કૌટુંબિક પરંપરાઓ, નવા રિવાજો કોણ શીખડાવશે? ભગવાન. વર્ણશંકર પ્રજા ઉત્પન્ન થશે, બધાનું પતન થશે અને છેલ્લે અનિર્ણયતા. ભગવાન કઈ સમજાતું નથી, મારે શું કરવું? એટલે આ જે એના જે 5 કારણો તમારી સામે છે, એ પાંચેને ભગવાન આજે એડ્રેસ કરશે. તમે જોવો ને તો કરુણા તો બીજા અધ્યાયના 11 થી લઈને 30 શ્લોક, આનંદ નથી તો 31 થી લઈને 37 શ્લોક, પાપનો ભય તો 33મો શ્લોક અને 38 થી 53 શ્લોક, પરંપરાનો નાશ તો 45 થી લઈને 46, અને ત્રીજા અધ્યાયનો 24મો અને ત્યાં 21મો શ્લોક પણ છે, અને અનિર્ણયતા બીજા અધ્યાયનો 41મો શ્લોક. તો આ બધા 5 કારણો ના જવાબ બીજા અધ્યાયમાં આ રીતના ભગવાન આવરી લે છે. જો તમે બધા ભગવદ્ ગીતા તો વાંચી હશે આની પહેલા પણ આ રીતના ભગવદ્ ગીતા જો સમજશો તો તમને ભગવદ્ ગીતા બહુ ઇઝીલી સમજાઈ જશે અને તમને બહુ ઇન્ટરેસ્ટિંગ લાગશે. નહીતર કેવું થાય, ભગવદ્ ગીતા બધા વાંચતા હોય ને એમ કે બોરિંગ લાગે, કઈ સમજાતું નથી, આમાં શું કે છે ને કઈ નહીં. પણ આ એક સ્ટેપ બાય સ્ટેપ તમે સિસ્ટમેટિક સ્ટડી કરશો ને, તમને ભગવદ્ ગીતા બહુ ઇન્ટરેસ્ટિંગ લાગશે. હવે આપણે જોયું કે ગઈકાલે પહેલા અધ્યાયમાં છેલ્લે અર્જુન એમ કીધું કે મારે યુદ્ધ નથી કરવું ને હું મારું ગાંડી મૂકી દઉં છું, બરાબર છે. અને આ બધાનો વધ કરીને આપણને પાપ લાગે અને ભગવાન આવું કઈ કામ કરવું નથી, એટલે એ મૂકી દે છે. અને એનાથી ધૃતરાષ્ટ્રને ખૂબ આનંદ થાય છે કે આઈશ હવે આ લડશે નહીં અને આપણને લડ્યા વગર રાજ્ય પ્રાપ્ત થઈ જશે. પણ જયારે આ બીજો અધ્યાય ચાલુ થાય છે ત્યારે સંજય છે ધૃતરાષ્ટ્રને ભગવાન જે બોલી રહ્યા છે એ સમજાવશે અને એને કહેશે કે જેવી રીતના તમે બીજાની સંપત્તિ ઉપર આધિપત્ય જમાવવાની જે કોશિશ કરો છો એ તમારી કોશિશ છે, એ તમારો જે પ્રયાસ છે એ સારો પ્રયાસ નથી. સંજય છે ઇનડાયરેક્ટલી બહુ એને, બરાબર, જો ગઈકાલે તમે જોયું ને તો શંખોના નામ છે એ નામ સહિત સંજય છે ને એ ધૃતરાષ્ટ્રને કહે છે, બરાબર છે. શું કામ એવું કરે છે સંજય? સંજય છે એ જણાવે છે જો સામે ભગવાન છે, એના દિવ્ય શંખ છે, એ શંખ વાગવાથી જો તમને બુદ્ધિ આવે તો સારું, બરાબર, કે સામે નારાયણ છે ને એની સામે યુદ્ધ ના થાય, બરાબર, એને શરણે જવાય, બરાબર. હવે તમે જોયું કે ગઈકાલે ભગવાન, બરાબર, અર્જુનને કહે છે કે યુદ્ધ કરવા માટે, મતલબ કે અર્જુન અત્યારે યુદ્ધ ભૂમિ ઉપર ઉભા છે અને એના દાદા, એમના ગુરુ, ભાઈઓનો વધ કરવાનો છે. તો શું ઇતિહાસમાં આવું કોઈ બલિદાન આપ્યું છે? બોલો. આ બધું તો આ પ્રશ્ન તમારા માટે છે. તમને શું લાગે છે કે આવું ક્યારેય પાસ્ટમાં તમે જોયું છે કે યસ આવું અમે જોયું છે? બોલો, કોને કોને બલિદાન આપ્યું છે?
ધ્રુવ હરે મહારાજ કૃષ્ણ. હરે કૃષ્ણ હરે ધ્રુવ પ્રભુ. મહારાજ. ધ્રુવ પછી મહારાજ હા, પછી પ્રહલાદ મહારાજ. પ્રહલાદ મહારાજ. પછી બલિરાજા બલિરાજા એ કોનું? એમના ગુરુ શુક્રાચાર્ય એમના ગુરુ મહારાજ. પછી વિભીષણજી. યસ. પછી બ્રાહ્મણ પત્ની એ ત્યાગ કર્યો. હા, બ્રાહ્મણ પત્નીઓ બધી. બરાબર. એમના પતિ સાથે વિદ્રોહ કરી અને કૃષ્ણજી અને બલરામજીને સંતુષ્ટ કરે છે. પછી બોલો બોલો બોલો. પ્રજાપતિ દક્ષના 2 પુત્રો હરિયાશ્ચ અને બહુલાશ્ચ. તેમના હરિયાશ્ચ અને પિતાની બહુલાશ્ચ. સંતાન પ્રાપ્તિ માટે કહ્યું હતું, એટલે તેમને એમના પિતાનો ત્યાગ કર્યો હતો. હરી બોલ. ખૂબ સરસ ગીતા માતાજી. બોલો. પછી 4 સનત કુમારો. સનત કુમારો. યસ. પછી બોલો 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 બોલો. હજી કોઈને કઈ યાદ આવે? હા, શીલા પ્રભુપાદ. શીલા પ્રભુપાદ. પછી ષડ ગોસ્વામી ગણ. કેમ ભૂલી જાવ છો? રઘુનાથ દાસ ગોસ્વામી. રઘુનાથ દાસ, હા, નરોત્તમ દાસ ઠાકુર. બરાબર. તો જોઈએ આપણે. બરાબર. તમારા બધાના જવાબ સાચા છે. એક્ઝેક્ટ જવાબ છે. તો કૃષ્ણ માટે બલિદાન કઈ અર્જુન પહેલી વાર નથી આપી રહી. હા ને, અર્જુન કઈ એવા પેલા છે ને કે આ કરવાનું કહ્યું છે કે અર્જુન આ કરે છે એવું પેલું નથી. તમે તમારા માઇક છે એ મ્યુટ કરી દેજો, અને મારું માઇક મ્યુટ થઈ જાય તો મને ઇન્ફોર્મ કરજો, કારણ કે બીજા ડિવાઇસ થી છું એટલે મને ઘણી વાર ખ્યાલ ના આવે. તો પિતા અને પુત્રના સંબંધમાં જોઈએ તો હમણાં તમે કીધું પ્રહલાદ મહારાજ. બરાબર ને? એના પોતાના જ પિતા છે હિરણ્યકશિપુ છે, એ પ્રહલાદ મહારાજને વારંવાર એમનો વધ કરવાની કોશિશ કરે છે. બરાબર. પ્રહલાદ મહારાજ કે ભાઈ મને બધે ભગવાન દેખાય છે, તમને કેમ નથી દેખાતો? તો એના માટે ભગવાન પોતે આવે છે. બરાબર. પછી હરિયાશ્વ અને બહુલાશ્વ, હમણાં ગીતા માતાજીએ કીધું એમ. બરાબર. તો એ દક્ષ પ્રજાપતિના 2 પુત્ર હતા, અને દક્ષ પ્રજાપતિની ઈચ્છા એવી હતી કે આ બંને પુત્રો છે ને એ લગ્ન કરે, ગૃહસ્થાશ્રમ આગળ વધે ગૃહસ્થાશ્રમમાં, અને સંતાન પ્રાપ્તિ કરે. કારણ કે આ સૃષ્ટિના સર્જનની શરૂઆત છે, કે પોપ્યુલેશનની જરૂર હતી ત્યારે ભાઈ તમે સંતાન પ્રાપ્તિ કરો અને આપણે સૃષ્ટિનું સર્જન કરવું છે. બરાબર. પણ એ તો બંને નારદજીથી ઇન્સ્પાયર થઈ ગયા અને 2 ડિવોટી બની ગયા. પછી ચતુષ્કુમારો, 4 કુમારો, નાના નાના 2 બ્રહ્માજીના 4 પુત્રો છે. બરાબર. એમને પણ જો બ્રહ્માજી એમને ઉત્પન્ન કરે છે 4 કુમારોને, તો એની પાછળનો જેનો મોટિવ છે એ જ છે કે ભાઈ આ 4 કુમારો આગળ વધી અને સંતાન પ્રાપ્તિ કરે. બરાબર. લગ્ન કરે. ચતુષ્કુમારો આવતા વેત જ કહી દે છે નહીં અમે તમારી યોજનામાં ભાગ ભજવીશું નહીં, અમે તો કૃષ્ણની ભક્તિ કરીશું. 4 ઘર છોડીને જતા રહે છે. બ્રહ્માજી ખૂબ દુઃખી થાય છે અને ખૂબ ગુસ્સે થાય છે બ્રહ્માજી. શ્રીમદ ભાગવતમાં આવે છે, ખૂબ જ ગુસ્સે થાય બ્રહ્માજી, અને એ ગુસ્સો, એના ગુસ્સાના કારણે એના ભવા જે છે ને, ભવામાંથી શિવજીની ઉત્પત્તિ થાય છે. ભાગવતમાં સરસ વર્ણન છે, ઇવન પુરાણોમાં પણ વર્ણન છે, ઉપનિષદમાં પણ વર્ણન છે. તમે શ્રીલ પ્રભુપાદજીની ભગવદ્ ગીતા તમે બધા વસાવી લીધી હશે. તમે આનો 10મો અધ્યાયનો 8મા શ્લોકના ભાવાર્થની અંદર જજો. ત્યાં તમને ગોપાલ તાપની ઉપનિષદ, વેદોના, પુરાણોના બધાના તમને રેફરન્સ મળશે, જેમાં બ્રહ્માજીની ઉત્પત્તિ, શિવજીની ઉત્પત્તિ, નારાયણ પેલા છે કે કૃષ્ણ પેલા છે, ત્યાં તમને બધા રેફરન્સ મળશે. બરાબર. તો ચતુષ્કુમારો, અને પછી આપણે આગળ વધીએ તો હમણાં તમે વાત કરી એમ, બરાબર ને, કે મોટો ભાઈ નાનો ભાઈ એમાં રાવણ અને વિભીષણ. વિભીષણ છોડી દે છે ને રાવણને, જવા દો. રાવણ કે છે કે તું કુલદ્રોહી છું, તું દેશદ્રોહી છું. વિભીષણ કે કઈ વાંધો નહીં, ત્યાગ કરી દે છે ને ભગવાન માટે બલિદાન આપી દે છે. પછી આપણે જોયું કે એમના ગુરુ મહારાજ શુક્રાચાર્ય, કોના? બલિ મહારાજના. બરાબર. એક વખત ભગવાન છે વામન દેવ બનીને આવે છે, કૃષ્ણજી પોતે વામન દેવ તરીકે આવે છે, અને બલિ મહારાજને કે છે કે ભાઈ 3 ડગલા મારે જમીન જોઈએ છે. ત્યારે શુક્રાચાર્ય આવીને બલિ મહારાજને કાનમાં કે છે, બલિ તું રહેવા દેજે, આ વિષ્ણુ છે, અને આ 3 ડગલામાં તો તારું બધું માપી લેશે ભાઈ, બધું લઈ લેશે. ત્યારે બલિ મહારાજનો શું જવાબ હોય છે? બોલી જાવ. શું કે છે બલિ મહારાજ? હરે કૃષ્ણ. એવું કે છે મારા દાદા કોણ છે, હું કયા કુટુંબમાંથી આવું છું? હા, કયા કુટુંબમાંથી આવતા હતા? પ્રહલાદ મહારાજ. પ્રહલાદ મહારાજ. કે મારા દાદા કોણ છે? કે મારા દાદા પ્રહલાદ મહારાજ છે, ભગવાનના મહાન ભક્ત છે ને, હું વામન દેવ તરીકે જો વિષ્ણુજી આવ્યા હોય તો હું એને દાન દેવામાં પાછો પડું નહીં, ભલે બધું લઈ લે.
તો ગુરુનો પણ ત્યાગ કરી દે છે ભગવાન માટે. પછી યાજ્ઞિક બ્રાહ્મણ પત્નીઓ, એક વખત કૃષ્ણ અને બલરામજી છે વૃંદાવનની લીલાઓ કરતા કરતા દૂર દૂર જતા રહે છે, બરાબર, અને ભૂખ લાગે છે. તો કૃષ્ણ બલરામ એમના ગોપ બાળોને કહે છે કે જો ને આજુબાજુમાં કઈ હોય તો. એમાં ત્યાં યજ્ઞ ચાલતો હતો. હવે યજ્ઞમાં તમને ખબર છે કે બહુ બધું ખાવા પીવાની વસ્તુ હોય, આહુતિ આપવાની હોય, ભગવાનને ભોગ લગાડવાનો હોય. તો ત્યાં જઈને કહે છે ઓલા બ્રાહ્મણોને કે ભાઈ આપો ને, બરાબર, કૃષ્ણ બલરામને ભૂખ લાગી છે. બ્રાહ્મણ કે જવા દો અહીંથી, કે ભોગ લગાડવાનો બાકી છે, બરાબર. પછી કૃષ્ણ બલરામ પોતે જાય છે અને ત્યાં બ્રાહ્મણની જે પત્ની જે છે એ આ વાત સાંભળે છે. એ બધી બ્રાહ્મણની પત્ની છે ને ભગવાનને લગાડવાનો બધો ભોગ છે કૃષ્ણ બલરામને અર્પિત કરી દે છે. કારણ કે એને ખબર છે કે કૃષ્ણ બલરામ કોણ છે. કારણ કે કૃષ્ણ એ જ છે કે જે દરેક યજ્ઞની આહુતિ અલ્ટિમેટલી એ જ સ્વીકારનાર છે. ભોક્તારમ યજ્ઞ તપસા, 5મા અધ્યાયના 29મા શ્લોકમાં તમે જોવો તો તમને ખબર પડે કે દરેક યજ્ઞ, તમે કોઈ પણ યજ્ઞ કરતા હોય એના અલ્ટિમેટ જે ભોગતા છે, એ અલ્ટિમેટ આહુતિ જે છે પહોંચતી હોય તો કૃષ્ણને પહોંચે છે. તો એ બ્રાહ્મણ પત્નીને ખબર જ કે અમારા પતિ બધા ભોગ લગાડવાની વાતો કરે છે. સાક્ષાત નારાયણ તો અહીંયા આવ્યા છે ને તમે ભોગ લગાડવાની વાત કરો છો. કૃષ્ણજીને આપી દે છે. તો વિદ્રોહ કરી દે છે, બરાબર, પતિ સાથે. અને પછી આપણે જોઈએ તો ભરત રાજાની આપણે વાત કરીશું આગળ. રઘુનાથ દાસ ગોસ્વામી, બરાબર. પછી ભગવાન ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત પોતે, બરાબર, બધું છોડી દે છે. અને લક્ષ્મણજી, તમને બધાને ખબર છે, લક્ષ્મણજી, ભરતજી, પ્રભુ શ્રીરામને વનવાસ થયો હતો ને, લક્ષ્મણજીને વનવાસ નહોતો, માતા સીતાને વનવાસ નહોતો, પણ છતાં એ, બરાબર, પ્રભુ શ્રીરામની પ્રસન્નતા માટે બધું છોડીને જતા રહે છે ને. ઉર્મિલાજીને, બરાબર, એ વિરહ સહન કરવો પડે છે ને, લક્ષ્મણજી પણ જતા રહે છે. તો એ પણ બલિદાન આપે છે. અને એ જ રીતના શીલ પ્રભુપાદજી કોઈ સામાન્ય વ્યક્તિ નહોતા, બહુ મોટા કેમિસ્ટ હતા, બહુ મોટી ફેક્ટરી, બરાબર, દવા બનાવવાની ફેક્ટરીના માલિક, અને જોરદાર પોતાનો બિઝનેસ ચાલતો હતો, બરાબર. અને એ બધું છોડી, બધો ત્યાગ કરી અને સંપૂર્ણ જીવન કૃષ્ણને સમર્પિત કરી દે છે, બરાબર. ગોપાલ ભટ્ટ ગોસ્વામી, નરોત્તમદાસ ઠાકુર. નરોત્તમદાસ ઠાકુર છે એ રાજાની ઘરે એનો જન્મ હોય છે. નરોત્તમદાસ ઠાકુર અત્યારનું જે બાંગ્લાદેશ, બરાબર, ત્યાં એક ખેતુરી કરીને ગામ છે, ત્યાંના રાજા એના દીકરા એટલે નરોત્તમદાસ ઠાકુર, બરાબર. નરોત્તમદાસ ઠાકુર છે એ બધું છોડી દે છે, બરાબર. પોતે રાજા બનવાના છે તો એના કાકાના દીકરાને કહી દે તું રાજા બની જા, અને હું તો કે મારે વૃંદાવન જવું છે. અને બધા બહુ મનાવે છે, બહુ બધી સિક્યુરિટી, કારણ કે રાજાનો કુંવર છે તો બધી સિક્યુરિટી, ના ભાગી ના જવું જોઈએ, બહુ બધી સિક્યુરિટી રાખે છે. અને નરોત્તમદાસ ઠાકુર રાત્રે ઉઠીને ભાગે છે ત્યાંથી, ખેતુરીથી છે વૃંદાવન દોડીને. તમને બધાને આશ્ચર્ય થશે કે આવું કઈ રીતના પોસિબલ બને, પણ યસ, કન્ટિન્યુઅસ દોડે છે. ખેતુરીથી લઈને વૃંદાવન 2200 કિલોમીટર થાય. કેટલા? 2200 કિલોમીટર કન્ટિન્યુઅસ, બરાબર. નરોત્તમદાસ ઠાકુર, તમે વાંચો નરોત્તમદાસ ઠાકુરને તો તમને ખબર પડે ખરેખર નરોત્તમદાસ ઠાકુર કોણ છે, બરાબર. ક્યારેક આપણે ચર્ચા કરીશું. તો આ રીતના આજે બીજો અધ્યાય છે, બરાબર. એનું વિભાજન આપણે જોઈએ તો 5 વિભાગમાં વહેંચવામાં આવેલો છે, જેમાં આપણે શરૂઆત કરીએ 7મા શ્લોકથી. તમને એમ થાય ડાયરેક્ટ 7મો શ્લોક કેમ? તો મેં તમને ગઈકાલે કીધું હતું કે આપણે આમાં મહત્વના જે શ્લોકો છે એ કવર કરવાના છીએ. અને બીજું, હવે 1 થી 7 શ્લોકો જોશો ને તો એ 7 શ્લોક, જે 7મા શ્લોકનું જે છે અનુવાદ, એને અનુલક્ષીને પેલા 7 શ્લોક હોય છે મોસ્ટલી. કે અત્યાર સુધી અર્જુનજીની અનિર્ણયતા છે, જે આપણે 6થો શ્લોક કવર કર્યો, અનિર્ણયતા. ત્યાં સુધી અર્જુનજી હજી મૂંઝવણમાં છે કે ભાઈ હું યુદ્ધ કરું કે ના કરું. 7મા શ્લોકથી ટોપિક ચેન્જ થાય છે, અર્જુનજી પોઝિશન ચેન્જ કરે છે. અને આ શ્લોક છે ખૂબ જ મહત્વનો છે, ઇમ્પોર્ટન્ટ પણ છે. ટોટલ 700 શ્લોક છે ને એમાંથી 108 શ્લોક ઇમ્પોર્ટન્ટ છે. એમાંનો આ એક શ્લોક છે. કાર્પાણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમ્મૂઢ ચેતા યત શ્રેયસાત્નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તે હમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ. અર્જુનજી કહે છે કે હવે સંકુચિતતા અને દુર્બળતાના કારણે હું મારું કર્તવ્ય ભૂલી ગયો છું. હું ક્ષત્રિય છું પણ હું મારે યુદ્ધ કરવું કે હું ભૂલી ગયો છું. મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું તમને પૂછું છું કે ભાઈ મારા માટે કલ્યાણકારી હોય ને એ મને કહેવાની કૃપા કરો. હું આપનો શિષ્ય છું, હું આપને શરણાગત છું, કૃપા કરીને મને ઉપદેશ આપો. આમાં એક સરસ શબ્દ છે કે યત શ્રેય. શ્રેયનો અર્થ શું થાય? અને બીજો એક એના જેવો શબ્દ છે પ્રેય. બોલો,
શ્રેય અને પ્રેયનો તફાવત તમારે કહેવાનો છે. બાપુ બોલો બાપુ. મેક્સિમમ લાભ અને મિનિમમ લાભ પ્રેય છે. મેક્સિમમ લાભ અને મિનિમમ લાભ. હજી હા, હજી થોડુંક લોંગ ટર્મ અને પ્રેય એટલે ટૂંકા ગાળાના ફાયદા. હા, લાંબા ગાળાનો ફાયદો અને ટૂંકા ગાળાનો ફાયદો. જો અહીંયા અર્જુનજીને ટૂંકા ગાળાનો ફાયદો ખબર છે. ટૂંકા ગાળાનો ફાયદો શું છે અર્જુનજીનો? યુદ્ધ પતે અને તરત શું થશે? રાજા બની જશે. સમ્રાટ કક્ષાનું પદ એને મળશે. એટલે અર્જુન કે મને ખબર તો છે કે ભાઈ મારો ભાઈ સમ્રાટ બને તો હું સમ્રાટની સમકક્ષ મારું પદ રહેવાનું છે, પણ હું એ નથી કહેતો ભગવાન. તમે મને એ કહો કે શ્રેય શું છે, મને લાંબા ગાળે શું ફાયદો કરશે, હું કઈ રીતના જન્મ મૃત્યુના ચક્કરમાંથી હું છૂટી જઈશ, બરાબર ને? મારે કઈ રીતના તમારા ધામમાં, હકીકતે ભગવાનના શાશ્વત પાર્ષદ છે, પણ એ આપણા માટે પૂછે છે ખરેખર કર્મ કઈ રીતના કરવાનું. જો અહીંયા અર્જુન યુદ્ધ જ કરવાના છે, પેલા પણ કરવાના હતા, પણ હવે ભગવાનના માર્ગદર્શન હેઠળ યુદ્ધ કરવાના છે. તો બેયમાં ફરક છે. સામે દુર્યોધન પણ યુદ્ધ કરવાના છે અને આ બાજુ અર્જુન યુદ્ધ કરવાના છે, પણ બેયમાં ફરક છે, જે આપણને અર્જુનજી ભગવાનના મુખેથી શીખડાવશે કે ભગવાન શું કે છે, ખરેખર કર્મ કઈ રીતના કરવાનું છે, બરાબર. હવે આ જે શ્લોક છે એનું એક બીજું મહત્વ, આગવું મહત્વ એ છે કે જ્યારે આપણે કોઈ બરાબર મૂંઝવણમાં હોય ને, ફસાણા હોય ને, ત્યારે રાત્રે આ શ્લોક છે ને એ બોલવાનો, બરાબર. અથવા તો ભગવદ્ ગીતા ઓપન કરી 2.7 વારંવાર વાંચવાનું, વાંચતા વાંચતા સુઈ જવાનું. એમ લાગે કોઈ રસ્તો મળતો નથી, સવાર પડતા નિશ્ચિત રૂપે એક રસ્તો પ્રાપ્ત થશે. ભગવાન છે જરૂરથી રસ્તો બતાવે છે. આ ઘણા બધા ભક્તોનો અનુભવ છે, બરાબર, આ 2.7 નો, બરાબર. તો ખૂબ જ સરસ શ્લોક છે. તમે બધા બરાબર આને કંઠસ્થ કરવાની કોશિશ કરજો. આવતીકાલે હું પૂછીશ કેટલાને આ શ્લોક આવડે છે, બરાબર. તમે જો અહીંયા સરસ મજાના પિક્ચર છે, બરાબર. અર્જુનજી છે એ ફોલ્ડેડ હેન્ડ બેઠા છે, ભગવાનને પ્રાર્થના કરે છે, ભગવાન મને કઈ સમજાતું નથી, રસ્તો બતાવો. તમે ઇસ્કોનના બધા પિક્ચર જે જોઈ રહ્યા છો ને, એ બધા પિક્ચર જે છે ને એ ઇસ્કોનના ભક્તોએ હાથેથી ડ્રો કરેલા છે, કોઈ કોમ્પ્યુટરાઇઝ પિક્ચર નથી, બરાબર. હવે શરૂઆતમાં શ્રીલ પ્રભુપાદજીના જે શિષ્યો હતા બધા ફોરેનર્સ, બધા વિદેશીઓ. હવે એને કેમ ખબર પડે કે ભગવાનના પિતાંબર એટલે શું, ભગવાન કઈ રીતના ધોતી પહેરતા હશે, મુકુટ એટલે કેવું હોય, બરાબર. તો હવે એને તો કોઈ દી કૃષ્ણજીનો ફોટોય નથી જોયેલો અને કોઈ દી કલ્પના પણ નથી, બાપ દાદાઓમાં કોઈ સાંભળ્યું પણ નથી કૃષ્ણ એટલે કોણ, બરાબર. તો પ્રભુપાદજીની બાજુમાં બેસે છે અને એને સમજાવે છે, જો ભાઈ આ રીતના મુકુટ હોય, આવું મોરપીંછ ભગવાન છે નાખે છે, બરાબર, લગાવે છે એમના મુકુટમાં, આ રીતના ધોતી પહેરવાની હોય, આવી રીતના ઉત્તરીય વસ્ત્ર હોય, આવા રથ હોય, તો એ બાજુમાં બેઠા બેઠા દોરે છે, બરાબર. તો આ બધા પિક્ચર છે ને એમાં ભગવાનના મહાન ભક્તોનો ભાવ છે સાથે સાથે, બરાબર. એટલે અહીંયા અર્જુનજી છે ને એ હવે ટોપિક ચેન્જ કરે છે. દલીલ તો બહુ કરી લીધી, ભગવાન સાથે દલીલો બહુ કરી લીધી, 5 કારણો પણ આપી દીધા, પણ હવે એનાથી પણ સંતોષ પ્રાપ્ત થયો નહીં. તો હવે શું કરે છે, બરાબર, હવે એ ભગવાનને શરણાગત થાય છે, સરેન્ડર કરે છે. જો તમે જયારે ડોક્ટર પાસે જાઓ ને તો તમારે ડોક્ટરને બધું કહેવું પડે, જે કઈ પ્રોબ્લેમો હોય કહેવા પડે. વકીલ પાસે જાઓ તો બધા પ્રશ્નો તમારે કહેવા પડે, જે કઈ હોય તે, બરાબર. એવી રીતના અહીંયા અર્જુનજી છે ભગવાનને શરણાગત થાય છે અને ભગવાનને બધું કહે છે, ભાઈ હું એકદમ કૃપણ છું અને મને કઈ સમજાતું નથી, તમે મારા ગુરુ બનો, હું તમારો શિષ્ય બનું છું, તો મને ગાઈડન્સ આપો. આપણે ક્યારે આવી રીતના ભગવાનને શરણાગત થયા છીએ? બરોબર. આ તમારા બધા માટે પ્રશ્ન છે, તમે બધા ચેટ બોક્સમાં લખો. આ પ્રશ્ન મારો એવો છે કે તમે બધાએ ક્યારેય મંદિરે ગયા હોય, ભગવાનને 2 હાથ જોડીને ભગવાન સાથે વાતો કરી છે ક્યારે? તમે ક્યારેય ભગવાનને શરણાગત થવાની કોશિશ કરી છે? તમે ક્યારેય ભગવાનને તમારા પ્રોબ્લેમો શેર કર્યા છે? જ્યારે તમે મુશ્કેલીમાં હોય અને તમે બેઠા હોય ત્યારે તમે ભગવાનને ક્યારે તમારા પ્રોબ્લેમ શેર કર્યા છે? કેટલાય શેર કર્યા છે? ચલો હેન્ડ રેઝ કરો જોઈએ. કેટલા એવા વ્યક્તિ છે જે ભગવાન સાથે અત્યારે વાતો કરે છે? કેટલાને વિશ્વાસ છે કે ભગવાન ખરેખર પેલા તો બિરાજે છે અલ્ટરની અંદર, સાક્ષાત બિરાજે છે? બોલો વિજયા માતાજી. હા સર, કરું છું પણ રેરલી, મતલબ જ્યારે બહુ સાઈડ હોય ત્યારે, રેગ્યુલરલી નહીં. ઓકે, ગુડ. વર્ષા માતાજી બોલો.
હા પ્રભુજી, હું એવરી ડે એમના સાથે વાત કરું છું, ભલે પ્રોબ્લેમ્સ હોય કે ન હોય, સારી વાત હોય કે ખરાબ વાત હોય, હું બધી એમના સાથે શેર કરું છું. હરી બોલ. ગીતા માતાજી બોલો. ખૂબ સરસ. હરે કૃષ્ણ બોલો. પ્રભુજી. મારે પણ એવું જ છે કે કઈ પણ ખુશીની વાત હોય ને એટલે ભગવાન જોડે અહીંયા આવીને બેસીને વાતો કરતી હોય. બહાર ગામ જવાનું હોય ત્યારે પણ એમ કહું, ચલો ઓલા ઠાકોરજી આજે તો આપણે બહાર જવાનું છે, આવી રીતના એમ બધી એવી હરી રીતના કઈ બોલ. પણ વાત હું કરતી હોય. અને આપણે ભોગ ધર્યો હોય ત્યારે પણ હું કહું કે જો આજે મેં આ બધું કર્યું છે, તમારે પ્રેમથી જમી લેવાનું છે, એવી રીતના બધી વાતો કરતી હોય. હા, અને કઈ ખાટું તીખું મોરું કહેવાનું નથી, એવું ને? ખૂબ સરસ, ખૂબ સરસ માતાજી. ખરેખર આ ભાવ છે જાગૃત કરવો જોઈએ. કારણ કે આગળ જેમ જેમ ખાસ તો નવા પાર્ટિસિપન્ટ, તમે બધા રિપીટર છો એટલે તમને આ ભાવ છે. ખાસ તો નવા પાર્ટિસિપન્ટ એમ થાય કે આ બધું શું કરી રહ્યા છે આ બધા વેવલા વેડા. નહીં, તમે જેમ જેમ ભગવદ ગીતા સમજશો, જેમ જેમ તમે ભાગવતમ સમજશો ને, તમને ખરેખર ખ્યાલ આવશે કે જીવનનો ખરેખર ઉદ્દેશ્ય શું છે. કોણ રહી ગયું? આશા માતાજી બોલો. આશાજી, આશા દેસાઈજી. હા, પ્રભુજી નમસ્કાર. જય નમસ્કાર. બોલો બોલો. હા, મારે પણ કઈ પણ વાત હોય તો મંદિર પાસે બેસીને ઘરમાં જ ઘણી વખત વાતો કરતી, ઘણી વાર આંખમાં પાણી પણ આવી જાય, એટલું બધું અંદર થઈ જવાય છે ઇન્વોલ્વ. ખૂબ સરસ, ખૂબ સરસ. હા, ઓકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી, હેલો પ્રભુજી. હા, બોલો બોલો. રાત્રે પથારીમાં ઊંઘતા પહેલા પ્રભુનું સ્મરણ કરું છું કે આખી રાત, ભલે દિવસે તો જે થયું પણ આખી રાત સ્મરણમાં રહેજો. હરે કૃષ્ણ. વાહ વાહ વાહ. હરે કૃષ્ણ. બોલો હેતલબેન. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ભગવાન પાસે આપણે દુઃખની વાતો તો લઈને જઈએ છીએ, પણ ઘણી વાર સુખની વાતો કરીએ છીએ. અને હમણાં જ રવિવારે હું મંદિરે ગઈ હતી ઇસ્કોનમાં, અને માળા જે આપણે ફેરવીએ છીએ ને, મારી પાસે જૂની હતી પણ નવી ત્યાંથી બાય કરી અને ભગવાનને ઓફર કરવા માટે ત્યાં જે પુરોહિત હતા તેમને આપી ઓફર કરવા. એ ટાઈમે મારી આંખમાં પાણી આવી ગયું હતું કે પ્રભુ મને તમારી અનંત ભક્તિ આપજો કે મૃત્યુ સુધી હું તમારી ભક્તિમાંથી અવિચળ ન થાઉં, અવિશ્વાસ ના ઉભો થાય મારો. વાહ વાહ વાહ. ખૂબ સરસ, ખૂબ સરસ. બધાના જવાબ સાચા છે. અને બીજું કે બધાનો ભાવ ખૂબ સારો છે. આવો ને આવો ભાવ ટકાવી રાખજો. જો જ્યારે આપણે બધા મંદિરે છે ને, જ્યાં સુધી ભગવદ ગીતા નથી સમજતા ને, માણસો બધા મંદિરે જાય ને, કંઈક માગવા જાય છે. ભગવાન મને આ આપજે ને, ભગવાન મને ઓલું આપજે ને, ભગવાન મને તે આપજે ને. યાર, તમે ભગવાનને મળવા જાવ છો, બરાબર? તમે ત્યાં જઈને ભગવાનને પૂછો, ભગવાન તમે કેમ છો? દ્વારકા જઈએ ને, દ્વારકાધીશની સામે ઉભા રહીને ભગવાનને પૂછો, ભગવાન કેમ છો તમે? અને જો આપણા પ્રિય પાત્રને આપણે મળવા જતા હોય ને, તો આપણે એના માટે કંઈક લઈને જાય. સાચું કે નહીં? અહીં ભૌતિક જગતમાં આપણે કોઈને પ્રેમ કરતા હોય તો આપણે મળવા જાય કંઈક ગિફ્ટ લઈને જાય કે નહીં? બરાબર. હંમેશા જયારે મંદિરે જાવ ને, કોઈ દિવસ ખાલી હાથે નહીં જવાનું, કોઈ દિવસ નહીં જવાનું. તમારી પાસે કઈ શક્તિ નથી, તમારા ઘરમાં તુલસી પત્ર છે કે નહીં? બરાબર. એક નાની એવી ડબ્બીમાં થોડા તુલસી પત્ર લઈને જાઓ. ભગવાન તમારા માટે લાવી છું, ભગવાન તમારા માટે લાવ્યો છું તુલસી પત્ર. ખાલી હાથે નહીં જાઓ. ભગવાનને ગિફ્ટ આપો. હંમેશા શરણાગત થવાની કોશિશ કરો. પછી જોવો એના જે ચમત્કાર છે જુઓ. અને આ કઈ આપણે નવી નવાઈ નથી કરતા. ગજેન્દ્ર છે, તમને બધાને ખબર છે, ભાગવતમાં સુંદર મજાનો પ્રસંગ છે. ગજેન્દ્ર પણ ભગવાનને બરાબર કમળ અર્પિત કરે છે. અરે સાક્ષાત બ્રહ્માજી, બ્રહ્મ વિમોહન લીલા પૂરી થાય ને, બ્રહ્માજીને ભૂલ સમજાય ને, બ્રહ્માજીને પોતાની, એ પણ ભગવાનને ફોલ્ડેડ હેન્ડ, બરાબર, કે મારી ભૂલ થઈ, બરાબર, કે હું મારા તમે પ્રણામ સ્વીકારો, હું તમને શરણાગત છું. સાક્ષાત બ્રહ્માજી એમ કે છે. બરાબર. તો આવું કઈ આ ફર્સ્ટ ટાઈમ થતું નથી. પ્રહલાદ મહારાજ છે, જયારે નરસિંહદેવ આવે છે, બરાબર, એ પણ બરાબર એમને કહેવાય પ્રણામ કરે છે, સાક્ષાત શરણાગત થઈ છે. હનુમાનજીની ભક્તિ વિશે કોને નથી ખબર? મને એમ કહો. બરાબર. ભગવાન શ્રી રામે બરાબર હનુમાનજીને એટલા બધા ગ્લોરીફાય કર્યા છે કે તમે જો શેરીએ શેરીએ ક્યાંય રામ મંદિર હોય કે ના હોય, પણ શેરીએ શેરીએ હનુમાનજીનું મંદિર હશે, છે કે નહીં? ખાસ તો ગુજરાતમાં તો શેરીએ શેરીએ હનુમાનજી છે. પ્રભુ શ્રીરામને ખૂબ ગમે છે, એના ભક્તોને ગ્લોરીફાય કરવા, એને હાઇલાઇટ કરવા માટે. બરાબર. તો શું કામ? બરાબર, કારણ કે 100% શરણાગત હનુમાનજી છે. કેવું છે? 100% શરણાગત. લક્ષ્મણજી કેવું છે ભગવાનને? 100% શરણાગત. તો ભગવાન પ્રત્યેનો ભાવ હોવો જોઈએ, અને એ શરણાગતિ આપણે પણ આપણા જીવનમાં ભગવાન પ્રત્યે બતાવવી જોઈએ. હવે આપણે ભગવદ ગીતામાં ભગવાનને જોઈએ છીએ કે ભગવાન એક સારા ટીચર પણ છે. બરાબર. કઈ રીતના ટીચર સારા છે? તો કે ભાઈ, એક તો
આટલું મોટું યુદ્ધ થવાની શરૂઆત થઈ ગઈ છે અને હવે અર્જુનજી એમ કે છે કે ભાઈ મારે યુદ્ધ નથી કરવું, બરાબર, અને મારે મૂકી દેવું છે. આપણે એની જગ્યાએ હોય તો શું કહીએ? ભગવાનની જગ્યાએ હોય તો બોલો. હરે કૃષ્ણ. બધું પ્રિપરેશન થઈ ગયું, એક બાજુ 11 અક્ષોની સેના, એક બાજુ 7 અક્ષોની સેના, અને પછી હવે કોઈ એમ કે ના ના હવે મારે યુદ્ધ નથી કરવું, તો આપણે હોય તો શું કહીએ ભગવાનની જગ્યાએ? પ્રભુજી આપણે તો ઠપકો આપીએ, તને ખબર નથી પડતી તૈયારી થઈ ગયા પછી હવે તું પીછેહટ કરી રહ્યો છે, નહીં ચાલે, તારે યુદ્ધ કરવું જ પડશે. હા, આપણે હોય તો કઈ તને ખબર નથી પડતી, પેલા તને ભાન નહોતી પડતી, એક બાજુ 11 અક્ષોની છે ને એક બાજુ 7, અને હવે તું એમ કહેશો મારે યુદ્ધ નથી કરવું? તને પેલા ખબર નહોતી કે અહીંયા યુદ્ધમાં કઈ થોડા આઈસ્ક્રીમ ખાવા આવ્યા છીએ, અહીંયા એકાબીજાના ગળા જ કાપવાના છે, અને પેલા ભાન નહોતી પડતી? આપણે એવું કહીએ ને. ભગવાન એવું નથી કહેતા. જો 10મા શ્લોકમાં શું કહે છે? હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણએ શોકગ્રસ્ત અર્જુનને સ્મિત પૂર્વક વચનો કહ્યા. ભગવાન અર્જુનજીને સ્માઇલ આપે છે, બરાબર, સમજાવે છે. એવું નહીં કે ઠપકો આપે છે, નહીં, બરાબર. સારા શિક્ષક છે, પરફેક્ટ ફ્રેન્ડ પણ છે અર્જુનના, પરફેક્ટ ટીચર પણ છે, બરાબર. અને જો સારા ટીચર હોય ને એની આ ખાસિયત હોય કે બાળકને સ્માઇલ કરતા કરતા એટલું શીખવી જાય ને કે બાળક કોઈ દિવસ ભૂલે નહીં. એ સારા ટીચર નહીં. તમને બધાને પણ તમારા સ્કૂલના દિવસો યાદ કરો, એમાં જે ટીચર તમને હસીને પ્રેમથી માથે હાથ ફેરવીને સમજાવતા હશે ને એ ટીચર તમને યાદ હશે ખાસ તો. અને અત્યારે પણ તમને એના પ્રત્યે બરાબર અહોભાવ હશે, પ્રેમ હશે. અને બીજા ઘણા ટીચર એવા તોછડાય તમે બધા જોયા હશે કે બીજી વાર પૂછો તમને જવાબ પણ ના દે, બરાબર છે. તો ભગવાન છે સારા ટીચર છે. જો ભગવાનમાંથી આપણે આ બધું શીખવું જોઈએ કે ભગવાન છે કઈ રીતના ડીલ કરે છે, બરાબર. અને આગળ 11મા શ્લોકમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા કે તું વિદ્વતા ભરી વાતો કરે છો અર્જુન, પંડિત જેવી વાતો કરે છો, પણ ખરેખર જેનો શોક ના કરવાનો હોય ને અર્જુન, એનો તું શોક કરે છો. કારણ કે વિદ્વાન માણસો હોય ને એ જીવિત કે મૃત માટે શોક નથી કરતા. ભગવાન અર્જુનને એકદમ પ્રેમથી સમજાવે છે કે વિદ્વાન હોય ને એ જીવિત કે મૃત માટે શોક કરતા નથી, બરાબર. અને આ જે શ્લોકથી ભગવાન એ શરૂઆત કરે છે અર્જુનના જે જવાબ, અર્જુનનો જે પ્રશ્ન હતો ને કરુણા, બરાબર, એમના જવાબ આપવાની અર્જુન છે શરૂઆત કરી રહ્યા છે. સોરી, ભગવાન છે શરૂઆત કરી રહ્યા છે. સોરી, સ્લાઇડ છે ને એની મેળે મેળે ચેન્જ થઈ રહી છે, થોડો ઇસ્યુ છે આજે કોમ્પ્યુટરમાં. ગમે જય રાધા માધવ. ઓકે, તો ભગવાન છે, તમે જોયું કે પહેલો આખો અધ્યાય છે એ ભગવાન મૌન રહીને સાંભળે છે, કઈ જ્ઞાન આપતા નથી. જ્ઞાન આપવાની શરૂઆત ક્યારે કરે છે? તો કે જયારે અર્જુન છે શરણાગત થાય છે ત્યારે ભગવાન છે જ્ઞાન આપવાની શરૂઆત કરે છે. પછી બરાબર ગીતાનું જ્ઞાન ત્યારે આપે જયારે અર્જુન તૈયાર થાય. ત્રીજું આપણે જોઈએ કે ભગવાન અર્જુન ઉપર ગુસ્સો નથી કરતા, સ્મિત પૂર્વક, પ્રેમ પૂર્વક અર્જુનને સમજાવે છે. ભગવાન છે ટૂંકમાં તરત સ્ટ્રેટ ફોરવર્ડ જવાબ આપે છે અને અર્જુનને વારંવાર હે મહાબાહો, હે પરંતપ આમ કહીને પ્રોત્સાહિત કરે છે. અને આખી ભગવદ ગીતા આપીને પણ આપણે 18મા અધ્યાયમાં જોઈશું કે ભગવાન અર્જુનને કહેશે, બરાબર, કે ભાઈ મેં તને બધું જ્ઞાન આપી દીધું છે, હવે તને જે યોગ્ય લાગે તું કર, બરાબર. એવું નહીં કે ના મેં તને જ્ઞાન આપ્યું છે તારે કરવું જ પડશે, એવું પણ નહીં, બરાબર, આપણે જોઈશું. તો હવે જ્યારે તમે જોવો ને તો આ બીજા અધ્યાયના બીજા શ્લોકમાં ભગવાનની એન્ટ્રી થાય છે. અને જ્યારે ભગવાન બોલે છે ત્યારે શ્રી ભગવાન ઉવાચ, બરાબર. તમે નાસ્તિકની પણ ભગવદ ગીતા લઈ લો તો પણ શ્રી ભગવાન ઉવાચ, ક્યાંય કૃષ્ણ ઉવાચ નથી, ક્યાંય માધવ ઉવાચ નથી. શું કામ એવું છે? બરાબર, તો કે વેદવ્યાસજીને ખબર છે, બ્રહ્માજીને ખબર છે, પરાશર મુનિને ખબર છે ભગવાન કોણ છે. હવે તમારા બધા માટે એક પ્રશ્ન છે કે ભગવત સાક્ષાત્કાર કરવાના 3 તબક્કા કયા? મૌલી માતાજી બોલો તમે, ભગવાનનો સાક્ષાત્કાર કરવાના 3 તબક્કા. ના આવડે તો ચિંતા નહીં કરવાની, અહીંયા કાંઈ શરમાવા જેવું નથી આવડતું, બહુ સિમ્પલ. નથી આવડતું પ્રભુજી, નથી આવડતું. કાંઈ વાંધો નહીં, બિલકુલ કોઈ શરમાવાનું નહીં. હેન્ડ રેઝ કરો, જેવું આવડે ને એવું બોલવાનું છે,
આપણું ફેમિલી છે, આપણે બધા એક પરિવાર છે, ઇસ્કોન પરિવાર, બરાબર. આમાં કઈ એવું નથી. અને આપણને ઘમંડ શેનું ભાઈ, ના આવડે તો શેનું અપમાન થાય? આપણે છીએ શું? આપણે તો દાસ છીએ. આપણું શેનું માન અને અપમાન? હે ભાઈ, બોલો કોણ જવાબ આપશે? જયેશજી તમે આપો છો? બ્રહ્મ પરમાત્મા અને ભગવાન. બ્રહ્મ પરમાત્મા અને ભગવાન, અને શેની સાથે આપણે સરખામણી કરીને સમજવાની કોશિશ કરતા હોઈએ છીએ? સૂર્યની જે સૂર્યપ્રકાશ, સૂર્યના ઉદાહરણથી આપણે જાણતા હોય, જો ભગવાનને સાક્ષાત્કાર કરવાના 3 તબક્કામાં, એમાં પેલું બ્રહ્મ. બ્રહ્મ એટલે કે ભગવાનના શરીરમાંથી નીકળતું તેજ. ઘણા બધા એમ કે આ જ અલ્ટિમેટ ગોલ છે, ભગવાનના શરીરમાંથી જે તેજ નીકળે છે, બરાબર, એ જ અલ્ટિમેટ ગોલ છે. ઘણા બધા એવું કે. અને બીજું તો કે પરમાત્મા તરીકે ભગવાન બધાના હૃદયમાં બેઠા છે, બરાબર. આ બીજું. અને પણ ત્રીજું જે છે ને, એ ઓરિજિનલ, બરાબર, ભગવાનનું જે ઓરિજિનલ સ્વરૂપ છે, એ શ્યામ સુંદર મુરલી મનોહર જે સ્વરૂપ છે, એ ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ છે, બરાબર. તો એ ત્રીજું. તો આવી રીતના 3 રીતના ભગવાનનો સાક્ષાત્કાર થાય: બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, બરાબર. હવે આપણે એક જ મિનિટ, બીજા ડિવાઇસ માંથી હું શેર કરું છું, એટલે આ વારંવાર આમાં કઈક ઇસ્યુ આવે છે ને, એ પ્રોબ્લેમ છે, સોલ્વ થઈ જાય આપણે. જય રાધા માધવ. એમાં પીડીએફ છે જ ને આપણી પાસે. કુંજ બિહારી ગોપી જનવલ્લભ ગિરિવરધારી યશોદાનંદન વ્રજ જનરંજન. તો બ્રહ્મ, પરમાત્મા ને ભગવાન આપણે 3 વાત કરીએ છીએ, બરાબર, કે કઈ રીતના ભગવાનનો આ 3 રીતના સાક્ષાત્કાર થાય. તો એમાં બ્રહ્મ એટલે ભગવાનમાંથી નીકળતું તેજ, પરમાત્મા એટલે ભગવાનનું લોકેલાઇઝ સ્વરૂપ, અને ભગવાન એટલે કે ઓરિજિનલ સ્વરૂપ, જે શ્યામ સુંદર મુરલી મનોહર જે સ્વરૂપ છે, ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ છે, જેને આપણે સૂર્યપ્રકાશથી સમજીએ. તમારા ઘરમાં સૂર્યનો પ્રકાશ આવતો હોય ને તમે એવું માની લો કે આ જ ઓરિજિનલ, આ જ સૂર્ય છે, તો એ અધૂરું જ્ઞાન કહેવાય ને. અથવા તમે એવું માની લો કે આ સૂર્યનું જે તેજ છે, સૂર્યના ગોળો જે છે, એ જ મેનેજ કરી રહ્યો છે, તો પણ અધૂરું કહેવાય. ત્રીજું, એવું માનો કે નહીં, સૂર્યના ગોળા ઉપર એના અધિષ્ઠાતા દેવ છે, એનું નામ છે વિવસ્વાન, બરાબર, સૂર્ય નારાયણ, કે જેના કારણે આ તેજ પ્રાપ્ત થાય છે. તો આ જે અન્ડરસ્ટેન્ડિંગ છે, કમ્પ્લીટ છે. હવે તમને બીજું સાદું ઉદાહરણ આપું કે તમારા સિટીમાં ધારાસભ્ય હોય, આપણે એવું માની લઈએ કે આ જ અલ્ટિમેટ ઓથોરિટી છે, તો એ અધૂરું જ્ઞાન છે. પછી તમે એવું માની લો કે દિલ્હીમાં જે ભવન છે, બરાબર, જે રાષ્ટ્રપતિ ભવન છે, આ જ અલ્ટિમેટ ઓથોરિટી છે, તો એ બીજા લેવલની અન્ડરસ્ટેન્ડિંગ છે. પણ તમે એવું માનો કે નહીં, એની અંદર બેઠેલા જે રાષ્ટ્રપતિ છે, પ્રેસિડેન્ટ છે, અથવા તો પીએમ છે, ખરેખર અલ્ટિમેટ ઓથોરિટી એ છે, તો એ સાચી અન્ડરસ્ટેન્ડિંગ આપણી છે, બરાબર. હવે ભગવાન કોને કહેવાય? તો એ વિષ્ણુ પુરાણની અંદર સરસ મજાનો રેફરન્સ છે, બરાબર, કે ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યસ્થામ શ્રીય જ્ઞાન વૈરાગ્ય સમચેવ સન્નમ ભગ ઇતિંગના, કે જે ષડઐશ્વર્યથી પરિપૂર્ણ હોય ને, એને ભગવાન કહેવાય. આપણા બધામાં થોડું થોડું કંઈક ને કંઈક આમાંથી હોય, પણ સંપૂર્ણ માત્રામાં હોય ને, એને ભગવાન કહેવાય. જો સમૃદ્ધિ સંપૂર્ણ માત્રામાં. બ્રહ્માજી લખે છે, બરાબર, કોઈને યાદ છે બ્રહ્મ સંહિતાનો શ્લોક, ચિંતામણી પ્રકર? બોલો, કોને આવડે છે? બોલવો છે કોઈને બ્રહ્મ સંહિતાનો શ્લોક? જૂના પાર્ટિસિપેન્ટ, નયા માતાજી, અલ્પા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, બોલો બોલો. ચિંતામણી પ્રકર સત્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીર વિપાલયંતમ લક્ષ્મી સહસ્રશત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહં ભજામિ. યસ, સમૃદ્ધિ કેવી છે? થેન્ક યુ અલ્પા માતાજી, ખૂબ સરસ. તો
તો બ્રહ્માજી પોતે લખે છે કે ભગવાનના જે મહેલો છે ચિંતામણી નામના પથ્થરોથી બનેલા છે, કલ્પવૃક્ષ ત્યાં છે, બરાબર, કે જેની નીચે બેસીને જે કઈ ઈચ્છા કરો એ પ્રાપ્ત થાય, બરાબર. પછી સુરભી નામની લાખો ને કરોડો ગાય છે, અને લક્ષ્મી સહસ્ત્ર સત સંભ્રમ સેવ્યમાનમ, કે કૃષ્ણને એક નહીં, બરાબર, સહસ્ત્ર સત એટલે કે કરોડો લક્ષ્મીઓજીની સેવા કરે છે ને એ કૃષ્ણ છે. આપણને એવું થાય કે લક્ષ્મીજી એક જ છે, પણ બ્રહ્માજી લખે છે બ્રહ્મ સંહિતામાં કે કરોડો લક્ષ્મીઓ જે છે કૃષ્ણની સેવા કરી રહી છે. તો આ કૃષ્ણની સમૃદ્ધિ છે, બરાબર. તમે જે દ્વારકા જે છે ને અત્યારનું દ્વારકા, એ ખરેખર શાસ્ત્ર વાંચો તો તમને ખબર પડે કે દ્વારકા જે તે સમયે ભગવાનનું જે દ્વારકા હતું એ અત્યારનું દ્વારકાથી લઈને કચ્છ સુધી ફેલાયેલું હતું, કારણ કે 16,108 રાણીઓ, બધાના સેપરેટ મહેલ, એના દાસ દાસીઓના પણ ઘર, એમના બધા પુત્રોના પણ અલગ મહેલ, તો ખૂબ જ મોટું. તો ભગવાન જયારે આયા હતા ત્યારે પણ એટલી સમૃદ્ધિ. તો ત્યાં તો ધામ. પછી ભગવાનની ખ્યાતિ કેવી છે? ભગવાનની ખ્યાતિ એવી છે કે ભગવાન માખણ ચોરે ને, બરાબર, તો એના ઉપર કીર્તન અને ગીતો ગવાય, અને ગીતો ગાઈને માણસો કરોડોપતિ બની જાય, બરાબર. ખ્યાતિ યુગો યુગો સુધી ચાલે. અત્યારે પણ આપણે રામાયણ સાંભળીએ, બરાબર, અત્યારે પણ આપણે કૃષ્ણ લીલા સાંભળીએ તો એમ થાય કે હમણાં બની ગઈ છે ઘટના, બરાબર. અને પછી ભગવાનની શક્તિ કેવી છે? તો ભગવાન નાના એવા હોય 5 વર્ષના અને ગોવર્ધન પર્વત ઉપાડી લે, બરાબર છે. ભગવાન ખાલી 6 દિવસના પૂતનાનો વધ કરી નાખે છે. કોઈ પણ શસ્ત્ર વગર ભગવાન બધા રાક્ષસોનો વધ કરે છે. જ્ઞાન બધું જ ભગવાન માંથી આવે છે. વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો 15.15 માં કહે છે. અને શ્રીમદ ભાગવતમના પહેલા શ્લોકમાં પણ ભગવાન કહે છે કે બ્રહ્માજીના હૃદયમાં વેદો ઉપનિષદો પુરાણનું જ્ઞાન મેં આપ્યું છે. તેને બ્રહ્મ હૃદય આદિ કવયે, પહેલા શ્લોકની અંદર શ્રીમદ ભાગવતમમાં. તો જ્ઞાનના સોર્સ જ ભગવાન છે. અને આ બધું હોય અને સાથે ત્યાગ હોય એ બહુ મહત્વ ને. બધું હોય ને બધું પાછું છોડી દેવું, વ્રજ છોડી દે ભગવાન. પ્રભુ શ્રીરામ આગલા દિવસે રાજ્યાભિષેક થવાનો હોય અને ભગવાન રામ છે એ એના પિતાજીના એક વચનના કાજે બધું છોડી અને વનવાસમાં જતા રહે છે, કારણ કે પિતાજીનું વચન છે. તો સાથે ત્યાગ પણ છે. અને છેલ્લે સુંદરતા કેવી છે? કૃષ્ણની સુંદરતા કેવી છે? કંદર્પ કોટી કમનીય વિશેષ શોભમ, કે કરોડો કામદેવને પણ મોહિત કરે ને એવી સુંદરતા છે. તો સંપૂર્ણ માત્રામાં આ બધું હોય, બરાબર, એને કહેવાય ભગવાન. કોણ કે છે? બધા ઋષિ મુનિઓ કે છે, પરાશર મુનિ કે છે, આગળ અર્જુન પણ કે છે, બરાબર, સાક્ષાત શિવજી પણ કે છે, પદ્મ પુરાણની અંદર કે છે, બરાબર, શ્રીમદ ભાગવતમની અંદર 4થા સ્કંદમાં શિવજી છે, પ્રાચીન બર્હીના પુત્રોને જયારે જ્ઞાન આપે છે ત્યારે શિવજી પણ કે છે ભગવાન છે, કૃષ્ણ છે. બ્રહ્માજી કે છે, ઇન્દ્ર કે છે. આપણે આગળ ધીમે ધીમે જયારે તમે લેવલ 2 માં આવશો ને ત્યારે પહેલા દિવસે બધી સ્લાઇડો રન કરતા હોય, એમાં બધા શાસ્ત્રોક્ત રેફરન્સ તમને આપતા હોઈએ છીએ, બરાબર. હવે અહીંયા અર્જુનનો પહેલો જે પ્રશ્ન હતો કે ભગવાન આ બધાનો વધ કરું પણ મને બહુ દયા આવે છે, મને એના ઉપર બહુ કરુણા આવે છે. તો ભગવાન એનો અહીંથી જવાબ આપવાની શરૂઆત કરે છે. અને ભગવાન 13મા શ્લોકમાં કહે છે કે દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીર તત્ર ન મુહ્યતિ. હે અર્જુન, બરાબર, દેહધારી આત્મા, બરાબર, જેવી રીતના બાળપણમાંથી યુવાનીમાંથી વૃદ્ધાવસ્થામાં આ રીતના પસાર થાય છે ને, એ રીતના મૃત્યુ પછી એ બીજા શરીરમાં પ્રવેશ કરે છે. અને ધીર પુરુષો અર્જુન આનાથી મૂંઝાતા નથી. ભગવાન કહે છે કે ધીર પુરુષો આનાથી મૂંઝાતા નથી, ભ્રમિત થતા નથી. અર્જુન, શરીર તો સતત બદલતું રહે છે, બરાબર, પણ આત્મા છે એ અનંત છે, આત્મા છે એ અવિનાશી છે. તને એવું લાગે છે કે આ બધાનો વધ કરી નાખીશ, ભીષ્મનો ને દ્રોણનો, એટલે એનું અસ્તિત્વ પૂરું થઈ ગયું? નહીં. ભગવાન એને સમજાવે છે કે એ લોકોના કર્મ પ્રમાણે, બરાબર, આમ તો ઉચ્ચ કોટીના જીવો છે ગુરુ દ્રોણ અને ભીષ્મ પિતામહ. શ્રીમદ ભાગવતમમાં અત્યારે ભીષ્મદેવની સ્તુતિઓ જસ્ટ અત્યારે પૂરી થઈ. તમે વાંચો તો તમને એમ થાય કે ખરેખર ભીષ્મ પિતામહ છે કોણ? આપણે બધાને મહાભારત જોતા હોય ને સિરિયલો જોતા હોય ને તો એમાં તો ભીષ્મ પિતામહને એવા કહેવાય કે ચિતરી દીધા હોય છે ને કે જાણે કોઈક અધર્મી હોય, બરાબર. પણ જયારે આપણે ખરેખર ભાગવતમ વાંચીએ, શ્રીમદ ભાગવતમના શરણે જઈએ અને ભગવાનના શુદ્ધ ભક્ત, ભગવાનના શુદ્ધ પાર્ષદ સુખદેવ ગોસ્વામીજી અને સ્વયં ભગવાનના જ્ઞાનના અવતાર, સાહિત્યિક અવતાર એવા વેદવ્યાસજી જયારે આપણને સમજાવે ત્યારે ખબર પડે કે ભીષ્મ પિતામહ કોણ છે, બરાબર. તો ભગવાન કહે છે કે અર્જુન,
મૂંઝાવાની જરૂર નથી. બરાબર, એને આગળ એનું જે શરીર છે એ પ્રાપ્ત થશે, આધ્યાત્મિક શરીર જ મળશે, તારે ચિંતા કરવાની જરૂર નથી. જો આપણે નાના હતા, બરાબર, તો આપણું જે શરીર હતું એ શરીર અત્યારે નથી. પછી આપણે મોટા થયા, અત્યારે તમને કોઈ તમારા નાનપણનો ફોટો બતાવે તો તમે બરાબર એ નથી, આમ જોવો તો એમાં એના જે નાક છે, આંખ છે, કાન છે, બધું ચેન્જીસ થઈ ગયું છે. બરાબર, ત્યારે તો કોમળ કોમળ હાથ હોય, કોમળ કોમળ હથેળીઓ હોય, એ અત્યારે નથી. બરાબર, તો એવી રીતના શરીર છે એ તો વારંવાર ચેન્જ થતું જાય છે. શરીર છે એ વારંવાર ચેન્જ થાય છે. તો ભગવાન અર્જુનને સમજાવે છે કે શરીર તો ચેન્જ થાય, પણ આત્મા છે એ બરાબર વારંવાર એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે. અને દેહધારીઓએ આનાથી મૂંઝાવું ન જોઈએ, ધીર મનુષ્યો આનાથી મૂંઝાવવું જોઈએ નહીં. હવે આપણને એમ થાય, અર્જુનને પ્રશ્ન થાય, તો આત્માનો નાશ થાય કે નહીં ભગવાન? બરાબર, તો ભગવાન કહે છે કે ના, નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવકેન ચૈનમ ક્લેદયંતી આપો ન શોષયતિ મારુતમ. કે આત્માનો ક્યારેય કોઈ શસ્ત્રોથી વધ ના થાય, કોઈ એને કાપી ના શકે, કોઈ એને અગ્નિથી બાળી શકતું નથી, કોઈ એને પાણીથી ભીંજવી શકતું નથી, પવનથી સૂકવી નથી શકતું. ભગવાન અહીંયા આત્માના ગુણોની વાત કરે છે. ત્યારે તો એવા શસ્ત્ર હતા, અત્યારે એવા શસ્ત્ર પણ નથી. અર્જુન પાસે એવા અલગ અલગ શસ્ત્રો હતા. વરુણાસ્ત્ર ફેંકે તો સુનામી આવી જાય, વાયુવાસ્ત્ર ફેંકે તો સામે વંટોળ આવી જાય. બરાબર, અત્યારે તો આપણી પાસે બધા અગ્નિબે શસ્ત્રો છે, પણ અર્જુન પાસે બધા શસ્ત્રો હતા. એટલે ભગવાન કહે છે કે એને અગ્નિથી બાળી પણ નહીં શકાય, શસ્ત્રથી કાપી નહીં શકાય, પાણીથી તો એને ભીંજવી નહીં શકે. ભલે તારી પાસે ગમે એવા શસ્ત્રો હોય, પણ અર્જુન તું આત્માને મારી શકતો નથી. ભગવાન આ શ્લોકની અંદર 12મા શ્લોકની અંદર એવું ક્લિયર કહે છે કે અર્જુન એવું ક્યારેય નહોતું. શું? તો કે હું નહોતો, તું નહોતો, કે આ બધા રાજાઓ નહોતા. નત્વે વાહમ જાતું નાસમ નત્વમ નેમે જનાતિ પાન ચેવન ભવિષ્યમાં સર્વે વયમત પરમ. કે પેલા પણ હતા, અત્યારે છે ને આગળ પણ રહેશે. બીજું આ શ્લોકમાં ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે અર્જુન એવું ક્યારેય નહોતું કે હું નહોતો. મતલબ ભગવાન પેલા પણ હતા, અત્યારે પણ છે ને ભગવાન આગળ પણ રહેશે. અને આપણું અસ્તિત્વ હંમેશા ભગવાનથી જુદું હતું, જુદું છે અને જુદું રહેશે. ઘણા બધા એમ કે ને કે બાપુ બ્રહ્મમાં વિલીન થઈ ગયા, નિરાકાર બ્રહ્મમાં વિલીન થઈ ગયા. તો અહીંયા ભગવાન ના પાડે છે કે એવું ક્યારેય નથી. તમારું અસ્તિત્વ જુદું છે અને ભગવાન તરીકે મારું અસ્તિત્વ જુદું છે. આવું જ એક સરસ મજાનું સ્ટેટમેન્ટ ભગવાન 15મા અધ્યાયમાં પણ આપશે કે મમે વાંશો જીવ લોકે જીવભૂત સનાતન. કે બધા જીવ છે એ મારા અંશો છે. અને કેવા અંશો છે? તો કે સનાતન અંશો છે. એવું કોઈ દિવસ ના થાય કે તમે ગમે એટલી સિદ્ધિ કરો, તપસ્યા કરો, હિમાલયની ગુફામાં જાઓ, તમે પોતે પરમાત્મા બની જાઓ, કે તમે પોતે ભગવાન બની જાઓ. ભગવાન કે શક્ય નથી. તો આ ભગવાન બે કન્સેપ્ટ એક શ્લોકની અંદર ક્લિયર કરે છે કે ભીષ્મ અને દ્રોણ પેલા પણ હતા અર્જુન, અત્યારે પણ છે અને આગળ પણ રહેશે. તો આત્મા જે છે એનું જ્ઞાન ચિત્રકેતુ મહારાજનું સરસ મજાની ઘટના આવે છે શ્રીમદ ભાગવતમ સ્કંદ 6. એમાં ચિત્રકેતુ મહારાજ કરીને એક રાજા હતા અને સેંકડો રાણીઓ હતી એમને, પણ પુત્ર એક નહોતા. ખૂબ જ દુઃખી હોય છે. તો એક દિવસ એમના ગુરુજી આવે છે, અંગીરા ઋષિ આવે છે, અને એ રાજા એનું ખૂબ આગતા સ્વાગતા કરે છે. પણ રાજાનું મુખ જોઈને અંગીરા ઋષિને ખબર પડી જાય છે કે રાજા કંઈક વિષાદમાં છે. બરાબર, મારો અવાજ ક્લિયર છે ને? હરે કૃષ્ણ. કપિલરાયજી, મોલી માતાજી, તમારો વિડીયો દેખાય છે એટલે હું ડાયરેક્ટ પૂછું છું. ઓકે, અવાજ ઓકે છે. ઓકે ઓકે. એટલે થોડા ઘણા વિડીયો ચાલુ હોય ને તો મને એનો ફેસ દેખાય ને તો મને એવું લાગે કે કોઈક સાંભળે છે. મને એમ થાય નહીં તો બધા વિડીયો બંધ કરીને પોતાના કામ ધંધે લાગી ગયા છે ને, કા સુઈ ગયા છે અડધા. પ્રભુજી ભલે બોયલા રાખતા, આપણે આરામ કરી લઈએ. ઓકે પ્રભુજી. ચિત્રકેતુ મહારાજની વાત આપણે કરીએ છીએ તો અંગીરા ઋષિ આવે છે અને અંગીરા ઋષિ એને પૂછે છે શું તકલીફ છે? રાજા કે કોઈ પુત્ર નથી. અંગીરા ઋષિ એને કહે છે કે ભાઈ પુત્ર નથી ને તોય તું દુઃખી છો, ને પુત્ર થશે ને તોય તું વિષાદમાં જ રહીશ, તું દુઃખી થઈશ. રાજાને એમ કે પુત્ર આવશે અને એ કહેવાય કે અધર્મી બનશે, અથવા તો કહેવાય કે ઉડાવ બનશે. અત્યારના ઉડાવ છોકરા હોય ને કે એવો કદાચ ઉડાવ બનશે. કઈ વાંધો નહીં, પુત્ર તો છે. બરાબર, એવું માને છે. અને અંગીરા ઋષિને ખૂબ વિનંતી કરે છે. પછી એના તપના બળે એને પુત્ર પ્રાપ્તિ કરાવે છે. પુત્ર આવે છે. હવે ચિત્રકેતુ મહારાજને જે પત્ની, જે રાણી દ્વારા પુત્ર પ્રાપ્ત થાય ને, એ રાણીને મહારાજ ખૂબ પ્રેમ કરવા માંડે છે. બાકી બધી રાણીઓ જે છે એમાં ધ્યાન આપતા નથી.
બાકીની બધી જે રાણીઓ હતી, સેંકડો રાણીઓ હતી, બધી રાણીઓ ભેગી થાય અને કહે છે કે આ જે નવા રાજકુમાર આવ્યા ને, રાજકુમાર જે આવ્યા ને એના કારણે આપણને રાજા છે ને માન આપતા નથી. તો કે તો શું કરવાનું? બધી રાણીઓ ભેગી થાય અને એ ષડયંત્ર બનાવે છે. નાનો એવો રાજકુમાર હોય ને ઝેર આપી દે છે, પારણામાં ઝેર આપી દે. રાજકુમાર છે મૃત્યુ પામે છે અને ચિત્રકેતુ મહારાજ ને રાણી છે કાળો કલ્પાત કરે છે, ખૂબ જ રડે છે, ખૂબ જ રડે છે. ત્યારે ફરીથી નારદજી અને અંગીરા ઋષિ આવે છે અને એ ચિત્રકેતુ મહારાજને કહે છે, જો મેં તને કીધું હતું ને, જયારે પુત્ર નહોતો ત્યારે તું દુઃખી હતો અને અત્યારે છે તોય તું દુઃખી છું. તો ચિત્રકેતુ મહારાજ કહે છે પણ મેં એનું મોઢું નથી જોયું, એનું મૃત્યુ થઈ ગયું. હે નારદજી, હે ભગવાન, બરાબર, કારણ કે ભગવાનના શક્તિવેશ અવતાર છે નારદજી, એ તમને બધાને ખબર હશે. તો કે હે ભગવાન, તમે તમારી કૃપાથી એનું એકવાર મોઢું જોવું એવી તો મારા ઉપર કૃપા કરો. તો નારદજી છે એ જે ઉચ્ચિષ્ટ જે આત્મા છે ને એનું આહવાન કરે છે. જ્યારે આત્મા શરીરમાંથી બહાર નીકળ્યો હોય ને ત્યારે એનું આહવાન કરવાથી આત્મા આવે છે. ઋષિ મુનિઓ આહવાન કરી શકે, આપણી એ શક્તિ નથી. હવે એ આવે છે અને ભગવાન છે ને એ આત્માને પાછલા 100 જન્મોની સ્મૃતિઓ આપે. ભાગવતમાં વર્ણન છે, 100 જન્મોની સ્મૃતિ આપે. હવે આત્મા તો આવે છે, તરત બાળક બેઠું થાય છે. નારદજી એમ કે છે કે ભાઈ આ તારા પિતાજી છે ને એ તારી હારે વાત કરવા માંગે છે છેલ્લી વાર. તો એ બાળક ઊભું થઈ અને શું પ્રશ્ન કરે છે ખબર છે? કે કયા જન્મના મારા પિતાજી છે? બાળક કહે છે કયા જન્મના મારા પિતાજી છે? મારા તો કેટલાય જન્મ થયા છે. હું પેલા એક વખત ઇન્દ્ર હતો, એક વખત હું ગાય હતો, એક વખત હું કૂતરો હતો, એક વખત હું હાથી હતો, એક વખત હું માછલી હતો, કીડી મકોડા. મારા તો અનંત જન્મ થઈ ચુક્યા છે, બરાબર. અને કેટલી વખત હું મનુષ્ય તરીકે હું આવીને ગયો છું. કયા જન્મના મારા પિતા છે? આ સાંભળીને ચિત્રકેતુ મહારાજના પગની નીચેથી જમીન સરકી જાય છે કે જેના માટે હું કાળો કલ્પાત કરું છું એ તો મને ઓળખવા માટે પણ તૈયાર નથી. તો ત્યારે એ જે આત્મા આવે છે, ચિત્રકેતુ મહારાજને આત્મા વિશેનું જ્ઞાન આપે છે કે ખરેખર આત્માનો કોઈ સાથે સંબંધ હોતો નથી. આત્માનો માત્ર ને માત્ર કૃષ્ણ સાથે સંબંધ છે. જેવી રીતના સમુદ્ર કિનારે આવતા મોજાઓ, એ રેતીના કણો એક જગ્યાએ બધા ભેગા થઈ ગયા હોય, એક મોજું આવે એ રેતીના કણો બધા અંદર જતા રહે, નવું મોજું આવે ફરીથી રેતી અલગ અલગ જગ્યાએ પાછી ગોઠવાઈ જાય છે. આપણે જોઈએ છીએ ને એ જ રીતના આ જન્મમાં આપણને બધાને એક પરિવાર, એક સમાજ, એક દેશ, બરાબર, એક જાતિ પ્રાપ્ત થઈ. જેવી કાળની થપાત એ જે મોજું આવશે ને અહીંથી આત્માને લઈ જશે અને આત્માને બીજી જગ્યાએ ગોઠવી દેશે. બીજો પરિવાર, બીજો સમાજ, બીજી જાતિ, બીજો દેશ, બરાબર. આટલો જ ફરક છે. સમુદ્રનું મોજું આવે, સમજાવે છે આવી રીતના. ભાગવતમાં વાંચો તો તમને ખૂબ જ બરાબર રસપ્રદ છે એમના ઉપદેશો. તો આ રીતના બરાબર આત્મા વિશેનું જ્ઞાન આપે છે. અને ભગવાન કહે છે કે એવું નથી કે તું ભીષ્મ ને દ્રોણનો વધ કરે તો ત્યાં એનું અસ્તિત્વનો નાશ થઈ જાય. હવે બીજો જે પ્રશ્ન હતો અર્જુનજીનો, ભાઈ કોઈ આનંદ નથી આમાં, કોઈ આ બધાને મારીને મને શું આનંદ? તો ત્યારે ભગવાન બરાબર 37માં શ્લોકમાં અર્જુનજીને કહે છે કે અરે આનંદ નથી એવી કેવી વાત કરે છો? એ ભાઈ હતો વા પ્રાપ્તિ સ્વર્ગ, હણાઈ જઈશ તો તને સ્વર્ગ પ્રાપ્ત થશે. શું કામ સ્વર્ગ પ્રાપ્ત થશે? બોલી જાવ. અર્જુનજીનો વધ ધારો કે થઈ જાય તો એને સ્વર્ગ પ્રાપ્ત થાય. કેમ ભાઈ? એવું ક્યાં આવ્યું આગળ? વિજયા માતાજી બોલો. નિયત કર્મ કરતા કરતા ક્ષત્રિય માટે સારું, ઓકે, ધર્મની રક્ષા માટે લડતા લડતા મૃત્યુ તો સ્વર્ગની પ્રાપ્તિ થશે. હા, પછી હજી મારે એક શ્લોકનો રેફરન્સ જોઈતો તો. તમારો જવાબ સાચો છે. હા, જિજ્ઞેશ દરબારજીએ કીધું ને, પહેલો જ શ્લોક યાદ કરો. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે ભગવાનની હાજરી છે. હા, જો લલિત કુમાર વેદ પ્રભુએ હજી એમાં એક પીછું ઉમેરી દીધું છે. ભગવાન સ્વયં સામે છે તો એમાં અધોગતિના કોઈ ચાન્સ જ નથી ને, બરાબર છે. તો ભગવાન કહે છે કે ભાઈ તું કેવી વાત કરે છો, કોઈ આનંદ નથી ભાઈ. હે, યુદ્ધમાં હણાઈ જઈશ ને, ધર્મ ક્ષેત્ર છે, ગેરંટી છે સ્વર્ગની પ્રાપ્તિ. એમાં ધર્મની સાઈડ છે, એમાં કૃષ્ણના મિત્ર છે. પણ આ તો યોગ માયામાં છે ને એટલે આવા પ્રશ્નો પૂછે છે એકચ્યુઅલી અર્જુનજી, બરાબર. કે ભાઈ ભગવાન જવાબ આપે છે કે સ્વર્ગની પ્રાપ્તિ થાય. અને જો જીતવા ભોગશે છે મહિમ, કદાચ તું જીતી જઈશ તો તું સમ્રાટ બનવાનો છે ભાઈ, અને સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તસ્માત ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. તેથી ઉભો થા અને યુદ્ધ કર. ઘણા બધા એમ કે ભગવદ ગીતાની અંદર ખાલી અહિંસાનું જ્ઞાન છે. અરે ભગવદ ગીતા વાંચો તો ખરી. દરેક અધ્યાયની અંદર ભગવાન અર્જુનને કહે છે કે ઉભો થા અને આ બધાને મારી નાખ. એવું કઈ છે નહીં. ભગવદ ગીતાની અંદર માત્ર અહિંસા અહિંસા અહિંસાની વાતો છે. જ્યાં જે જરૂરી છે, જ્યાં અહિંસાની જરૂર છે, બરાબર, ત્યાં અહિંસા, અને જ્યાં હિંસાની જરૂર છે
ત્યાં હિંસાનો ઉપદેશ ભગવાન સ્વયં આપી રહ્યા છે. બરાબર, તો કોઈ આનંદ નથી એવી કેવી વાતો કરે છો? અરે તારા બે હાથમાં લાડુ છે ભાઈ, એક બાજુ સ્વર્ગ છે ને એક હાથમાં સમ્રાટનું પદ છે, અને તું વાત કરે છો. બરાબર, અને તું એમ કે છો કે આમાં કોઈ મને આનંદ નથી. પણ તારા શત્રુઓ છે ને, 36મા શ્લોકમાં ભગવાન કહે છે તારા શત્રુઓ અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે, તારા સામર્થ્યને ધિક્કારશે. તારા માટે આનાથી દુઃખદાયી બીજું શું હોય? કોઈ એવું નહીં કે અર્જુન બહુ દયાળુ હતો. બરાબર, અર્જુન છે એ બહુ દયાળુ હતો. બધા એમ કહેશે કે અર્જુન છે ને, બરાબર, એ ડરપોક હતો. અર્જુન છે કેવો હતો? ડરપોક હતો. કારણ કે સામે કર્ણ હતા, ભીષ્મ હતા, ગુરુ દ્રોણ હતા, એનાથી ડરીને ભાગી ગયો. આનાથી ક્ષત્રિય માટે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોય? ભગવાન અર્જુનને સમજાવે છે. તો આ બે પ્રશ્નના જવાબ આ રીતના આપે છે. અને પછી 38માંથી લઈને 53મા શ્લોકમાં ભગવાન અર્જુનજી નો ત્રીજો જે દલીલ હતી, ત્રીજો જે પ્રશ્ન હતો કે ભગવાન આ બધાનો વધ કરીશું તો પાપ નહીં લાગે? પાપ લાગશે ને આપણે નરકની યાતનાઓ મારે ભોગવવી પડશે. તો ભગવાન કે છે 33મા શ્લોકમાં કે જો તું યુદ્ધ કરવાના તારા સ્વધર્મનું આચરણ નહીં કરે ને, તો કર્તવ્યની ઉપેક્ષા કરવાના પાપનું ફળ તને અવશ્ય મળશે. તું એમ કહેશ કે આના વધ કરવાથી પાપ લાગશે, પણ તું ક્ષત્રિય છો અને ક્ષત્રિય ધર્મની જો તું ઉપેક્ષા કરીશ, ધર્મની હાનિ જ્યારે થતી હોય ત્યારે હિંસા જરૂરી છે. બરાબર, અને આ સમયે બરાબર તું અહિંસા નો દોડ કરીશ, બરાબર, તો ભગવાન કહે છે કે તારા ક્ષત્રિય ધર્મ લાજે અને તને તારા ક્ષત્રિય ધર્મ ના નિભાવવાનું પાપ છે એ તને જરૂર લાગશે અને તને પાપનું ફળ મળશે. અને બીજું, યોદ્ધા તરીકે તારી કીર્તિ તારે ગુમાવવી પડશે. બરાબર, એ જ ભીષ્મદેવ, એ જ ગુરુ દ્રોણ, બરાબર, કે જે તને વારંવાર કીર્તિના સર્ટિફિકેટ આપેલા છે. ત્યારે શિવજીએ સ્વયં અર્જુનને સર્ટિફિકેટ આપેલું છે. શું આપેલું હતું શિવજીએ અર્જુનને? બોલો, શું આપેલું હતું? શિવજી પ્રસન્ન થઈને પાશુપતાસ્ત્ર આપેલું હતું ને. શિવજી પણ અર્જુનથી બરાબર કહેવાય કે એમના ખૂબ જ પ્રશંસા કરી શિવજીએ પણ કે ના ના બરાબર યોદ્ધા, અને તું એવી વાત કરે છો કે હું યુદ્ધ ના કરું, છોડીને જતો રહું, અરે આ પાપ લાગશે તને. અને પછી ભગવાન ફાઇનલી 40મા શ્લોકમાં કહે છે કે આ બુદ્ધિયોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી. નેહાભિક્રમનાશોસ્તિ પ્રત્યવાયો વિદ્યતે સ્વ અલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. ભગવાન અહીંયા ક્લિયરલી હવે ભક્તિ યોગ ઉપર આવે છે. આગળ જે જોયું એ તમે કર્મકાંડ નો કન્સેપ્ટ ભગવાને સમજાવ્યો, કોઈ આનંદ નથી એમાં. બરાબર, અહીંયા આગળ જો સકામ કર્મ એમને સમજાવ્યું, પણ અહીંયા ભગવાન છે ને નિષ્કામ કર્મ સમજાવી રહ્યા છે કે ભાઈ હું તને જે કઈ કહું છું ને એ તું કરીશ ને, બરાબર, આ બુદ્ધિયોગ એટલે કે હું તને જે કહું છું એ હું તને કહું છું તું યુદ્ધ કર. તસ્માત ઉત્તિષ્ઠ કૌંતેય, જો તું આ માને તો આ તું કરીશ ને એમાં તને કોઈ નુકસાન નથી. આ માર્ગે થોડીક પણ પ્રગતિ કરીશું તો ભગવાન કે હું તારું મહાન ભયમાંથી રક્ષણ કરીશ. કારણ કે અલ્ટિમેટલી ધર્મ એટલે શું? તો કે ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણિતમ. ભગવાન જે બોલે છે ધર્મ છે. અને ભગવાન કોણ છે? બરાબર, તો કે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. કોણ કે છે? બ્રહ્માજી પોતે કે છે બ્રહ્મ સંહિતાના 1લા શ્લોકમાં કે પરમ ઈશ્વર કોણ છે? તો કે કૃષ્ણ છે. હવે અર્જુનજીનો જે ચોથો પ્રશ્ન હતો કે ભાઈ પરંપરાનો નાશ, ભગવાન જવાબ આપે છે કે જે હેતુઓ એક નાના કુવાથી સરે છે ને, બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત પરિપૂર્ણ થઈ જાય છે. એ પ્રમાણે વેદોમાં રહેલો જે ઉદ્દેશ્ય, ખરેખર વેદોનો ઉદ્દેશ્ય શું છે? લલિત કુમાર વેદ પ્રભુ, 4 વેદો વાંચીને શું કરવાનું છે? એનો ઉદ્દેશ્ય શું છે? વેદોના શ્લોકો કંઠસ્થ કરી લઈએ, પુરાણો ઉપનિષદો વાંચી લઈએ, પણ વેદનો સાર શું? બોલો. હરે કૃષ્ણ. લલિત કુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. ભગવાનને જાણવાનું. ભગવાનને જાણવા. બરાબર, ભગવાનને જાણીને શું કરવાનું? તો કે ભગવાન જે કહે છે એ કરવાનું. બરાબર ને? ભગવદ ગીતામાં ભગવાને જે કીધું એ આપણે કરવાનું. આ વેદોનું સાર છે. કૃષ્ણને જાણવા. વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો 15.15. બરાબર, ભગવાન જે કહે છે એ આપણે કરવાનું. તો એ ભગવાન એમ કહે છે કે તું ભગવાનને જાણીશ. બ્રાહ્મણેશ્ચ વિજાનતે, બ્રહ્મ પરમ બ્રહ્મને તું જાણી રહે એટલે કે મને તું જાણી લઈશ, અને હું તને જે કહું છું એ તું કરીશ ને, તો આમાં કોઈ પરંપરાનો નાશ થવાનો નથી. અને ઉલટાનું ભગવાન છે 3જા અધ્યાયમાં એને સમજાવશે કે તું પરંપરાના નાશની વાતો કરે છો ને ભાઈ, બરાબર, પણ તું એક નવી પરંપરા લઈને આવીશ.
બરાબર, કે જ્યારે મુશ્કેલીનો સમય આવે ત્યારે ભાગી જવાનું, બરાબર. જ્યારે સામે રિલેટિવ હોય, પછી ભલે ને આપણે ધર્મની સાઈડ હોય, સામે અધર્મી હોય, આપણે ભાગી જવાનું. બાળકો જ્યારે એક્ઝામમાં હોય અને પેપર અઘરું નીકળે, સાયન્સમાં, કોમર્સમાં, આર્ટ્સમાં, તો કે શું કરવાનું? પેપર છોડીને ઘરે આવતું રહેવાનું. કાં તો કે અર્જુને ભાગી ગયા હતા જ્યારે અઘરી પરીક્ષા આવી ત્યારે હું એ ભાગી જાઉં. તો ભગવાન સમજાવે છે કે ભાઈ તું એક નવી પરંપરા ચાલુ કરીશ અને બધાને અધાર્મિક બનાવીશ, તું એમ વાત કરે છો પરંપરાની. અને છેલ્લે ભગવાન એને જવાબ આપે છે અનિર્ણયતાના જવાબમાં. શું કે છે કે વ્યવસાયિત્મિકા બુદ્ધિ એકેહ કુરુનંદન, કે જે વ્યવસાયિત્મિકા બુદ્ધિ છે, કે જે મનુષ્ય આ માર્ગ ઉપર ચાલે છે. કયા માર્ગ ઉપર? તો કે ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણિતમ, કે ભગવાન જે બોલે છે ધર્મ છે, તો ભગવાન જે બોલે છે એ માર્ગ ઉપર જે કોઈ ચાલે છે એ ઉદ્દેશ્યમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે અને એમનું ધ્યેય એક હોય છે. પણ જેઓ ભગવાનને માનતા નથી, જેઓ નાસ્તિક છે, જેઓ શાસ્ત્રોને માનતા નથી, એની બુદ્ધિ અનેક શાખામાં વિભક્ત હોય છે. એટલે ભગવાન કહે છે કે એક વખત તું શરણાગત થઈ જા, બરાબર, અને પછી તારી બુદ્ધિ જો વ્યવસ્થાત્મિકા બુદ્ધિ થઈ જશે ને પછી તને નિર્ણય લેવામાં કોઈ તકલીફ પડશે નહીં. તો આ રીતના ભગવાન એને નિષ્કામ કર્મ અને છેલ્લે અકર્મ સમજાવે છે. તો આપણે જોયું કે આમાં સકામ કર્મ, કર્મકાંડ, નિષ્કામ કર્મ અને છેલ્લે ભક્તિ યોગ, બરાબર. અને આ 47માં શ્લોકમાં ભગવાન એને ફરીથી કહે છે. શું કહે છે? આ તો બહુ મહત્વનો શ્લોક, તમને બધાને આવડતો પણ હશે, તમે સાંભળ્યો પણ હશે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચનમ મા કર્મ ફલ હેતુર્ભૂ માતે સંગોસ્ત્વ કર્મણી. ઘણા બધા એમ કે ભગવદ્ ગીતાનો સાર રૂપ શ્લોક છે કે ભાઈ આ જ છે જે કઈ છે ભગવાન ભગવદ્ ગીતામાં કર્મ કરવાનું જ કે છે. તો ખરેખર જો ભગવદ્ ગીતા વાંચો અને સમજો તો એનો સાર નથી. આ તો શ્લોક એના માટે છે કે કામ કઈ રીતના કરવાનું, કઈ રીતના તમે ફોકસ થી કોઈ પણ કામ કરી શકો. તો ભગવાન અર્જુનને કહે છે કે નિયત કર્તવ્ય કરવાનો તારો અધિકાર છે, તું ક્ષત્રિય છો, ક્ષત્રિય ધર્મ તારો છે, તારે નિભાવવો જોઈએ. કર્મના ફળ ઉપર તો આધારિત નથી, તારે ધર્મની સાઈડ થી રક્ષા કરવી જોઈએ. ફળ ઉપર તારો અધિકાર નથી. યુદ્ધનું જે કઈ પરિણામ આવે, સામે વાળાનો વધ થાય કે આ બાજુ વાળાનો વધ થાય, અને તું પોતાની જાતને કદાપી કર્મના ફળોનું કારણ ના માનીશ. તું જે વધ કરે છો એનું કારણ તું તારી જાતને માને છો કે નહીં હું કરી રહ્યો છું. ખરેખર કરતા આપણે આગળ જોઈશું, કર્તાના જયારે પ્રકાર આવશે ત્યારે આપણે જોઈશું કે અલ્ટિમેટલી જે કર્તા છે, અલ્ટિમેટ ઓથોરિટી છે કૃષ્ણ પોતે છે, બરાબર. એટલે ભગવાન કહે છે કર્મના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ કરવામાં કોઈ દી ન કરવામાં આસક્ત ના થઈશ. ઘણા બધા એમ કે આમાં કર્મના ફળોનો આપણને અધિકાર નથી, મારે કર્મ જ નથી કરવું. એટલે ભગવાન છેલ્લે ઉમેરે છે, બરાબર, કે માતે સંગોસ્ત્વ અકર્મણી, કે કર્મ તો કરવું જ પડે પણ કર્મ એ રીતના કરવાનું કે ફળ પ્રત્યે આસક્તિ નહીં રાખવાની. આપણે કયું ઉદાહરણ થી આપણે સમજતા હોઈએ છીએ ફોકસ કઈ રીતના વધે? બોલો આ શ્લોકને. દર્શના માતાજી બોલો. દર્શના રાજગોરજી છે? નથી. અચ્છા, તો કોણ બોલશે બીજા? હર્ષા માતાજી બોલો. હર્ષા વૈદ્ય માતાજી. હેતલબેન મિસ્ત્રી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી, પ્રશ્ન ફરી કોને? હા, આ કર્મણીય વાધિકા રસ્તે વાળો શ્લોક છે, કયા ઉદાહરણથી આપણે સમજતા હોઈએ છીએ? આપણું ફોકસ કઈ રીતના વધે, કયું ઉદાહરણ આપણે લઈએ છીએ? આપણે જે પણ કઈ કાર્ય કરીએ છીએ સવારથી ઉઠીને રાત સુધી બધું જ કૃષ્ણને સમર્પિત કરીને કરીએ તો આપણને કર્મ નું કઈ લાગતું નથી. ઓકે, મારે ઉદાહરણ જોઈએ છે. રૂપરાજા. બેલા માતાજી. મૃગરાજા નહીં, મોના માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. ભૌતિક ઉદાહરણ છે. યસ, બે અલ્પા માતાજી. બાળકો જે એક્ઝામ આપવા જાય છે એ ઉદાહરણ તમે આપો. એક્ઝેક્ટલી. બે બાળકો એક્ઝામ આપવા જતા હોય, બરાબર. હવે એક બાળકનું ફોકસ રિઝલ્ટ ઉપર છે, એટલે કે કર્મના ફળ ઉપર છે. મારું રિઝલ્ટ સારું આવશે કે નહીં, મારું રિઝલ્ટ સારું આવશે કે નહીં, મારું રિઝલ્ટ સારું આવશે કે નહીં, સારા પર્સન્ટ આવશે કે નહીં. અને એના મા બાપે એને ફોર્સ કરતા હોય, હાથમાં લાકડી લઈને બેઠા હોય, જો રિઝલ્ટ નથી આવ્યું ને તારો ટાટિયા ભાંગી નાખું. આવા હોય ને ઘણા બધા મા બાપ. તો બિચારું બાળક છે સતત રિઝલ્ટ ઉપર ફોકસ કરે. અને બીજું બાળક એવું છે કે એનું રિઝલ્ટ ઉપર ફોકસ નથી, તો કે શેના ઉપર? મહેનત ઉપર ફોકસ છે. નહીં, મારું કામ શું છે? તો કે દિવસ રાત જેટલો મારી પાસે સમય છે હું રીડિંગમાં ગાળું, મેક્સિમમ હું રીડિંગ કરું, નોટ બનાવું, બરાબર. હવે એક બાળક સતત રીડિંગમાં ફોકસ છે, બીજું બાળકનું રિઝલ્ટ ઉપર ફોકસ છે. કોનું રિઝલ્ટ સારું આવશે? ઓબ્વિયસલી જે રીડિંગ વધારે કરે છે, જે નોટ બનાવે છે એ, બરાબર, એના પર્સન્ટેજ સારા આવશે ને, કારણ કે એ બાળકના માતા પિતાને ભગવદ્ ગીતાનું જ્ઞાન છે. એટલે એ બાળકને રિઝલ્ટ માટે ફોર્સ નથી કરતા, એને મહેનત કરવા માટે પ્રેરણા આપે છે.
બરાબર. તો આ જે શ્લોક છે ને એનાથી ખબર પડે કે આપણું ફોકસ કઈ રીતના વધે છે. બરાબર. હવે આ બધું જ્ઞાન આપવાથી સ્થિત પ્રજ્ઞ થવાય. આ બધું જે જ્ઞાન છે એ બધું લીધા પછી આપણે સ્થિત પ્રજ્ઞ થઈ શકીએ. તો સ્થિત પ્રજ્ઞ કોને કહેવાય? તો ભગવાન કહે છે કે પાર્થ, મનુષ્ય જ્યારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરી દે. અર્જુન કહે છે ને આમાં કોઈ આનંદ નથી મને. ભાઈ આનંદની વાત જ નથી આમાં, ઇન્દ્રિય તૃપ્તિની વાત જ નથી. જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું તેનું મન આત્મામાં સંતોષ પ્રાપ્ત કરે છે ત્યારે વિશુદ્ધ દિવ્ય ચેતનામાં રહેલો ને સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. હે પાર્થ, બરાબર. તો આ રીતના આપણે સ્થિત પ્રજ્ઞાના એક્ઝામ્પલ બાજુમાં પ્રહલાદ મહારાજ છે, શ્રી પ્રભુપાદજી છે, ને સ્થિત પ્રજ્ઞ કહેવાય. હવે આ 62મો અને 63મો શ્લોક તમે જો તો મનુષ્યનું પતન કઈ રીતના થાય ને એ ભગવાન ખૂબ જ સુંદર રીતે આની અંદર વર્ણન કરે છે કે 8 તબક્કામાં કોઈ પણ મનુષ્યનું પતન થાય, કોઈ પણ મનુષ્યની અધોગતિ થાય, કોઈ પણ મનુષ્ય જયારે સુસાઇડ કરે ને એની પાછળ 8 કારણ છે, 8 તબક્કા છે. કોઈનું રાતોરાત પતન ના થાય, કોઈ રાતોરાત પાયમાલ ના થઈ જાય, કોઈ રાતોરાત સુસાઇડ ના કરે, કોઈ રાતોરાત આત્મહત્યા ના કરે, શક્ય નથી. ભગવાન સમજાવે છે કે જાયતો વિષયાન પુંસ સંગસ તેસુપ જાયતે સંગાત સંજાયતે કામ કામાત ક્રોધો વિજાયતે. બરાબર. અને આગળનો શ્લોક ક્રોધાત ભવતી સમોહ સમોહા સ્મૃતિ વિભ્રમ સ્મૃતિ પંસાત બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. તો શરૂઆત થાય છે ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી. કોઈ પણ માણસનું પતન થાય, કોઈ પણ માણસ કામ વાસનામાં ડૂબી જાય, બરાબર, કોઈ પણ માણસ સુસાઇડ કરે, બરાબર, કોઈ પણ માણસ ડિપ્રેશનનો શિકાર થઈ જાય, એની પાછળ આ 8 તબક્કા છે. ભગવાન કહે છે તો પહેલું છે ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવું. ઇન્દ્રિય વિષયોનું ચિંતન એટલે શું? કે જે મજા કરવાની જે વાત છે ને કોઈ પણ વસ્તુમાં, બરાબર, રોડ ઉપર જતા હોય અને આપણે સરસ મજાની કોઈકની BMW કાર જોઈએ, હવે આપણી ત્રેવડ નથી, આપણી ઇન્કમ નથી કે કાર ખરીદવાની, તો જોવામાં વાંધો નથી. અહીંયા દ્રષ્ટવા નથી લખ્યું કે દ્રષ્ટવા વિષયાન પુંસ. અહીંયા ભગવાન શું કે છે? ધ્યાયતો વિષયાન પુંસ. કોઈકનું માઇક ચાલુ છે, પ્લીઝ. મીમાંસા પાઠકજીનું માઇક ચાલુ છે. ઓકે. તો હરે કૃષ્ણ મીમાંસાજી, આપનું માઇક વારંવાર ચાલુ થાય છે. હરે કૃષ્ણ. તો ધ્યાયતો વિષયાન પુંસ કે ભાઈ એનું ચિંતન કરે. હવે BMW કાર જોઈ અથવા તો કોઈક સરસ મજાની સુંદર સ્ત્રી જોઈ, બરાબર, જોવાઈ જાય તો વાંધો નથી, ત્યાંથી આપણે આપણા કામમાં પડી જાય. પણ ઘરે આવે પછી સતત એનું ચિંતન થાય, આહા કેટલી સરસ ગાડી હતી અથવા તો કેટલી સુંદર સ્ત્રી હતી. સતત એનું ચિંતન થાય, ચિંતન થાય, ચિંતન થાય. તો શું થાય? તો ચિંતન થવાથી, બરાબર, સંગસ તે શું બજાય, તેમાં આસક્તિ ઉત્પન્ન થાય, એટેચમેન્ટ થઈ જાય કે ના ના મારે તો એ ગમે એમ કરીને BMW કાર લેવી જ છે, અથવા મારે તો ગમે એમ કરીને સ્ત્રીને મેળવવી છે. આવી આસક્તિ ઉત્પન્ન થાય ને એટલે કામના ઉત્પન્ન થાય, કામના ઈચ્છા ઉત્પન્ન થાય. નહીં, BMW કાર લઈને એક વખત તો ફેરવવી છે, ફરવું છે, અથવા તો મારે કોઈ સ્ત્રીને ભોગવવી છે, બરાબર. હવે આવું જે થાય ને એટલે કામમાંથી ક્રોધ ઉત્પન્ન થાય, કામાત ક્રોધો બીજાય. કારણ કે કામ છે ને, ઈચ્છાઓ આજ સુધી કોઈની પૂર્ણ થઈ નથી. કદાચ BMW કાર આવી જાય તો મર્સિડીઝ લેવાનું મન થાય, અથવા તો BMW કાર લીધી, નવી કાર લઈ અને રોડ ઉપર જાય છીએ, ટ્રાફિક છે ને પાછળથી કોઈક બાઇક વાળો છે એ નવી કારને પાછળથી અડાડી દે, ઠોકર મારી દે, અને આપણે બહાર નીકળીને ખૂબ જ ક્રોધ આવે કે નહીં? તો કામાત ક્રોધો બી જાય છે. અથવા તો એ જે સ્ત્રી છે આપણને પ્રાપ્ત ના થઈ તો આપણને ખૂબ જ ક્રોધ આવે ને આપણને એમ થાય કે બધાને પ્રાપ્ત થાય, મને કેમ પ્રાપ્ત નહીં, મારામાં શું ખોટ છે, મારી પાસે આ છે, મારી પાસે તે છે. એટલે કામાત ક્રોધો બી જાય છે. અને ક્રોધના કારણે શું થાય? તો કે ક્રોધના કારણે મોહ ઉત્પન્ન થાય, ડિલ્યુઝન ઉત્પન્ન થાય. હવે ડિલ્યુઝન થાય ને એટલે સમજી ના શકે શું સારું, શું ખરાબ, શું ધર્મ, શું અધર્મ, શું કરવાનું, શું ના કરવાનું. એને મેળવવા માટે બધું કરશે, એને પ્રાપ્ત કરવા માટે બધું કરશે. BMW મર્સિડીઝ લેવા માટે બધા કાળા બજાર કરશે, બરાબર. ગમે એનું ગળું કાપીને કદાચ પૈસા કમાવાના હશે ને તો કમાશે, બરાબર. અને માતાજી એટલે જે સ્ત્રી છે ને ગમે એમ કરીને પ્રાપ્ત કરશે. સમોહ, અને સમોહા જ સ્મૃતિ વિભ્રમ. અને એક વખત આવો સમોહ થાય ને એટલે સ્મૃતિનો નાશ થઈ જાય, વિભ્રમ થઈ જાય, બરાબર. શું થઈ જાય? મેમરી લોસ થઈ જાય કે આની પહેલા મેં આવું ખરાબ કામ કર્યું હતું, આની પહેલા મેં આવું ઈચ્છા કરી હતી ને, જયારે આવી કાર લેવાની કે જે મારી કહેવાય કે લેવલ 12 ની વાત છે, ત્યારે હું બહુ દેણામાં ડૂબી ગયો હતો, બરાબર છે. હું એક વખત આવી રીતના પાયમાલ થઈ ગયો હતો,
એ તો બધા સગાવાલા આવીને મારું દેણું ભરી દીધું હતું એ સમયે. અથવા તો આની પહેલા પણ મેં આ રીતના કોઈ સ્ત્રી ની હું પાછળ ગયો હતો, પછી એના ભાઈઓને ખબર પડી હતી અને મને ખૂબ માર્યો હતો, ખૂબ ધોકાયો હતો. આ જે સ્મૃતિ છે ને એ નાશ થઈ જાય, ભૂલાઈ જ જાય. બરાબર. અને જયારે આ ભૂલાઈ જાય ને એટલે શું થાય તો કે સ્મૃતિ ભંશાત બુદ્ધિ નાશો, બુદ્ધિનો નાશ થઈ જાય. હવે તો ગમે એમ કરીને મેળવવી છે, ગમે એમ કરીને કાર લેવી જ છે, એના માટે કદાચ ગમે એ કરવું પડે. બરાબર. બેંક લૂંટવી પડે ને તો ભલે બેંક લૂંટવી પડે, ને બુદ્ધિનો નાશ થઈ જાય. ગમે એમ કરીને એને એ સ્ત્રી છે ને મેળવીને રહીને જો મારી ના થાય તો કોઈની નહીં થાય. તરત જ કાચની બોટલમાં એસિડ લઈ અને બરાબર મોઢા ઉપર એસિડ ફેંકી દે છે ને. બરાબર છે. અને પછી બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ, અને આવું કરવાના કારણે શું થાય, સંસાર કૂપમાં એનું પતન થાય છે અને અલ્ટિમેટલી ડિપ્રેશનમાં, બરાબર, ડિપ્રેશનમાં જતા રહીએ, દેણામાં ડૂબી જાય અને પછી બરાબર આત્મહત્યા કરે અથવા તો ડિપ્રેશનમાં જતા રહે. તો આ બધી જે ઘટના જે છે બરાબર આ રીતના સિક્વન્સ હોય છે. કોઈ ઓબ્જેક્ટ હોય, સેન્સ ગ્રેટિફિકેશન નું જે ઓબ્જેક્ટ હોય બરાબર, એનું સતત ચિંતન થાય તો એનું એટેચમેન્ટ થઈ જાય, પછી ખૂબ જ ઈચ્છાઓ ઉત્પન્ન થાય, ઈચ્છાઓ પૂરી ના થાય તો ગુસ્સો થાય, ઈચ્છાઓ પૂરી થઈ જાય તો લોભ ઉત્પન્ન થાય. બરાબર. એક વખત પૂરી થઈ તો બીજી વખત, બીજી વખત પૂરી થઈ તો ત્રીજી વખત સતત લોભ ઉત્પન્ન થાય. અને એક વખત લોભ ઉત્પન્ન થાય એટલે અલ્ટિમેટલી ગુસ્સો આવે અને ક્રોધ આવે, જેનાથી શું થાય, મોહ ઉત્પન્ન થાય અને મોહથી બુદ્ધિનું સ્મૃતિ ભ્રંશ થઈ જાય અને સ્મૃતિ ભ્રંશ થવાથી બુદ્ધિનો નાશ થાય ને છેલ્લે ફોલ ડાઉન થાય. તો આ રીતના તમે આખો જે બીજો અધ્યાય જોયું બરાબર, કે જેમાં અર્જુનજીના 5 જે દલીલો છે બરાબર, કરુણા, કોઈ આનંદ નથી, પાપનો ભય, કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણયતા. આ આખા અધ્યાયની અંદર તમે જોવો ને તો સૌથી ઇમ્પોર્ટન્ટ જે પોઈન્ટ આ અધ્યાયમાં ડિસ્કસ થયો ને એ આત્માનું જે જ્ઞાન થયું ને, કરુણા ના જવાબમાં ભગવાન જે આત્માનું જે જ્ઞાન આપે છે, 11 થી લઈને 30 શ્લોક છે. આમ તો ભગવદ્ ગીતાના 700 શ્લોકો ઇમ્પોર્ટન્ટ છે, પણ હું એટલા માટે કહું છું કે અહીંયા જે 11 થી લઈને 30 શ્લોકમાં જે જ્ઞાન આવે છે એ આધ્યાત્મિક જગતમાં ભક્તિમાં આગળ વધવા માટેનું પહેલું પગથિયું છે. પહેલું પગથિયું છે કે તમે સમજી શકો કે હું શરીર નથી, હું તો આત્મા છું. હું શરીર નથી, હું આત્મા છું. જ્યારે આ સમજાય ને તો જ તમે આપણી જે ખરેખર આપણો જન્મ, મનુષ્ય જન્મ એટલા માટે પ્રાપ્ત થયો કે આપણે આપણી પોતાની જાતને ઓળખીએ. આપણે બધા એમ કે હું તો ભગવાનને ઓળખતો નથી, મેં કોઈ દી ભગવાન નથી જોયા, આપણે એવી વાત કરતા. અરે આપણે આપણી જાતને ઓળખતા નથી. આ બહુ મહત્વની વસ્તુ છે. આપણે આપણને પોતાને ઓળખતા નથી. આત્મ સાક્ષાત્કાર એટલે શું? ઋષિ મુનિઓ હિમાલયની ગુફામાં, ગિરનારની તળેટીઓમાં બરાબર બેઠા છે, હજારો વર્ષો તપ કરે. શેના માટે ખબર છે? કે હું કોણ છું ને એ જાણવા માટે. પહેલા તો હું કોણ છું એટલા માટે જે પહેલું પગથિયું જે છે કે હું શરીર નથી, હું આત્મા છું, એ આપણને આ અધ્યાયમાંથી જ્ઞાન પ્રાપ્ત થાય છે. અને બાકી આખી ભગવદ્ ગીતાનું જે કઈ જ્ઞાન છે એ કહેવાય ને કેપ્સ્યુલ ફોર્મમાં બીજા અધ્યાયમાં આપણને પ્રાપ્ત થાય છે. ઓકે, આ સાથે આ બીજો અધ્યાય પૂર્ણ થાય છે. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. આ જે હું બોલું છું એને વૈષ્ણવ પ્રણામ મંત્ર કહેવાય. બરાબર, કે આપણે બધા સાથે મળીને વૈષ્ણવને પ્રણામ કરીએ. વૈષ્ણવ કેવા છે તો કે કૃપાના સાગર છે, દયાના સાગર છે અને પતિત જીવોને પાવન કરનારા છે. એવા બધા વૈષ્ણવો, એને આપણે પ્રણામ કરીએ. અને છેલ્લે આપણે 2 હાથ ઊંચા કરતા હોય. આ 2 હાથ ઊંચા કરવા ને આ એક પ્રણામ કરવાની એક રીત છે. જો તમે બધા આમ કેવો 2 હાથ જોડીને તમે પ્રણામ કરતા, તમને બધાને ખબર છે. ઘણા બધા તમે મંદિરે જાઓ, દંડવત કરીને તમે પ્રણામ કરો. અને આ જે પ્રણામ છે ને 2 હાથ ઊંચા કરીને, આને શરણાગતિના નમસ્કાર કહેવાય છે. કે ભગવાન હવે હું તારા શરણે છું. બરાબર ને? તો 2 હાથ ઊંચા કરી અને આપણે હરે કૃષ્ણ મહામંત્ર બોલતા હોઈએ છીએ. તો ચાલો બધા મારી સાથે 2 હાથ ઊંચા કરો અને મારી સાથે બોલો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ